ભગવાન કરુણાના અવતાર એવા જગન્નાથજી દર્શન દેવા નીકળ્યા હતા. ઘણા બધા એનો લાભ લીધો હશે. તમને બધાને શાસ્ત્રના રેફરન્સ પણ ખબર છે. માત્ર જગન્નાથજીના રથ ઉપર બિરાજમાન ભગવાનના દર્શન કરવાથી અનંત જન્મોના પાપ કર્મો નાશ પામે છે. તો આવો અવસર જે સેલ લાગેલો હતો એ સેલ નો તમે જરૂરથી બધાએ લાભ લીધો હશે. અને બીજું આજે પણ એક સરસ પરમ પવિત્ર દિવસ છે. એક તો આપણા પ્રભુજીનો બર્થડે છે અને બીજું આજે શું છે? દેવપોઢી એકાદશી. દેવશયન એકાદશી, શયન એકાદશી, દેવપોઢી એકાદશી. ખૂબ જ તમે બધા આજનો દિવસ ખૂબ જ સ્પિરિચ્યુઅલી એન્જોય કર્યો હશે. મતલબ એમાં તમે ઇન્વેસ્ટ કર્યું હશે આજના દિવસમાં. વધુમાં વધુ ચતુર્માસ આજથી શરૂ થાય છે. હા, આગળ જ કહું છું કે આજનો દિવસ ખૂબ મહત્વનો છે. આજે ભગવાન વિષ્ણુ ગર્ભોદક ઓસનની અંદર ભગવાન હવે શયન કરવા જાય છે. ખરેખર ભગવાન સુઈ જતા હશે? શું થાય? ભગવાન સુઈ જાય તો આપણા બધાનું થાય શું? એક લીલાઓ છે. ક્ષણભર માટે ભગવાન વિશ્રામ કરે. ક્ષણભર આપણા માટે 4 મહિના, અને આ વખતે એક અધિક માસ એટલે કે 5 મહિના. હવે આ 4 મહિના સુધી કોઈ પણ સારું કાર્ય થાય નહીં, કારણ કે કોઈ પણ સારું કાર્ય કરવા માટે ભગવાન વિષ્ણુની હાજરી જોઈએ. પણ ભગવાન વિષ્ણુ હવે શયનમાં છે, આરામમાં છે. એટલે કોઈ પણ સારા કાર્યો હવે આવતા 5 મહિના સુધી થાય નહીં. જે લોકો શાસ્ત્રોને ફોલો કરે છે. બાકી તો માણસોને કઈ નડતું નથી અત્યારે તો કરવામાં. બરાબર ને? તો આજના દિવસનું મહત્વ તમને બધાને ખ્યાલ હશે. બ્રહ્માજી નારદજી એમના પુત્ર બ્રહ્માજીને પ્રશ્ન પૂછે છે આજ દેવશયન એકાદશીનું મહાત્મ્ય વિશે. અને યુધિષ્ઠિર મહારાજ ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે. ભવિષ્યોત્તર પુરાણની અંદર સુંદર વર્ણન છે, જેમાં ભગવાન એ જ સંવાદ નારદજીનો અને બ્રહ્માજીનો સંવાદ ફરીથી રિપીટ કરીને સમજાવે છે. માંધાતા નામે, હું શોર્ટમાં જાઉં છું કારણ કે આ કથા સાંભળવાનું પણ એક અનેરું મહત્વ આપેલું છે. એટલા માટે માંધાતા નામના એક રાજા, ખૂબ જ ભગવાનના ભક્ત, નામ જપ કરે, બધું સતત, બરાબર, ભગવદ ગીતા, શ્રીમદ ભાગવતમનું પઠન બધું. પણ હવે એના રાજ્યની અંદર દુષ્કાળ પડ્યો. બરાબર. હવે જનરલી એવું થાય કે રાજા જયારે અધર્મી હોય અથવા રાજાના જે કાર્યભાર, જે વહીવટ ચલાવવામાં કઈ પ્રોબ્લેમ હોય તો જનરલી એના રાજ્યમાં આવું થાય. બરાબર. તો બધા આવે છે અને બધા કહે છે કે ભાઈ આનું સોલ્યુશન શું હોવું જોઈએ? તો કે ભાઈ મેં તો જોયું, કારણ કે પોતે સિદ્ધ હતા, માંધાતા, તો તપસ્યામાં બેસીને, ધ્યાનમાં બેસીને જોયું તો કે ભાઈ ના, મારા તો આ જન્મમાં, પૂર્વજન્મમાં પણ કોઈ એવા પાપ કર્મ નથી કે આપણા રાજ્યમાં દુષ્કાળ પડે. તો કે શું કરવું? તો નીકળી પડે છે રાજા સોલ્યુશન શોધવા માટે. અને એમ કરતા કરતા અંગીરા ઋષિને મળે છે. અંગીરા ઋષિ પાસે સોલ્યુશન માંગે છે અને અંગીરા ઋષિ સમજાવે છે કે તમારા રાજ્યની અંદર કોઈક એવા માણસો છે કે જેમાં શુદ્ધતા નથી, પવિત્રતા નથી, પણ છતાં એ વેદો બીજાને ભણાવે છે, અમુક કર્મકાંડ, અમુક યજ્ઞ કરી રહ્યા છે, જેના કારણે આ દુષ્કાળ પડી રહ્યો છે. તેનામાં એટલી શુદ્ધતા નથી, છતાં એ આવું કાર્ય કરી રહ્યા છે કે ના કરવું જોઈએ. અવાજ ધીમો આવે છે એવું આરતી મેવાડાજી કહે છે. બરાબર છે અવાજ? કે ક્લિયર છે પ્રભુજી? કમ્પ્લીટ છે. ઓકે, આરતીજી તમારી સાઈડ થી થોડું ચેક કરજો ને પ્લીઝ. તો અંગીરા ઋષિ સોલ્યુશન આપે છે કે ભાઈ એનો વધ કરી નાખો. માંધાતા રાજા કે ભાઈ વધ કરવા સિવાયનો કઈક ઓપ્શન આપો ને, કારણ કે બીજાને મારી નાખવામાં મને આના સિવાય બીજું કઈ કયો, સ્પિરિચ્યુઅલી કઈ કયો ને. તો કે કામ કરો, આ એકાદશી આવે છે, બરાબર, કઈ દેવશયન એકાદશી, તો એમાં તમે ઉપવાસ કરો. બરાબર, નિર્જલા થાય તો નિર્જલા, સફલા, સજલા કરો. બરાબર. રાજા જાય છે અને નગરજનોને બધાને બોલાવે છે, બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય, શૂદ્ર બધાને બોલાવે છે અને બધા સાથે મળીને ઉપવાસ કરે છે અને વરસાદ થાય છે અને ખૂબ સંપત્તિ ફૂલે ફાલે છે. ખાલી આ પ્રસંગ સાંભળવાથી, ભવિષ્યોત્તર પુરાણની અંદર લખ્યું છે કે આ સાંભળવાથી, જે પ્રસંગ આપણે શોર્ટમાં સાંભળ્યો, એ સાંભળવાથી આપણા અનંત જન્મોના પાપ કર્મો નાશ પામે છે અને આપણને આજના એકાદશીના વ્રતનું ફળ મળે છે. બરાબર. તો આવું સુંદર મજાના પાવન પવિત્ર દિવસે આજે તમારી બધાની સેવા કરવાનો મને મોકો પ્રાપ્ત થયો છે. તો તમારું બધાનું ખૂબ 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 હૃદયપૂર્વક સ્વાગત છે. લેવલ 2, અધ્યાય 4 અને વિભાગ 2, ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી તમારું ખૂબ ખૂબ હૃદયપૂર્વક ફરીથી સ્વાગત કરું છું. અને આપણે શરૂઆત કરીશું આજના સેશનની. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. પુષ્પાજી, વેલકમ, સ્વાગત છે. રાધા ગોવિંદજીના દર્શન થાય છે તમને બધાને? હા પ્રભુજી.
હમણાંથી મેં તમારા બધાના સાધના ચાર્ટ જોયા નથી, કારણ કે રથયાત્રાની તૈયારીઓમાં ખૂબ જ વ્યસ્ત હોવાના કારણે જયશ્રીજી પ્લીઝ તમારું બધાનું માઇક મ્યુટ કરી બોલી લો ને એટલે તરત માઇક મ્યુટ કરી દેવું. તો રથયાત્રાની તૈયારીઓ પ્રિપેરેશનમાં થોડા બિઝી હોવાના કારણે તમારા બધાના સાધના ચાર્ટ જોઈ નથી શક્યો. આજે બધાના જોવાનું છે, આજનો તો ખાસ જોવાનો છે. જેનો સાધના ચાર્ટ સ્ટ્રોંગ ના હોય એને આજે કરવો જોઈએ. જો મિનિમમ જે લોકો 1 2 3 4 માળા કરાવે આને આજે 16 રાઉન્ડ કરવાના છે, મિનિમમ 16 માળા કરવાના છે. જે લોકો રેગ્યુલરલી 16 માળા કરે છે એને મિનિમમ 25 કરવાની છે. મિનિમમ શબ્દ વાપરું છું, તમે 64 કરી શકો છો, તમે 100 108 192 પણ કરી શકો છો. જો કાલ રાતથી પ્લાન કર્યું હોય તો 192 પણ કરી શકો છો. બરાબર, પ્લીઝ કરજો. મારી તમને બધાને કરબદ્ધ વિનંતી છે. આજનો દિવસ છે, આજનો સેલ લાગેલો છે. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણમાં વંદન કરીએ. નીતુજી કઈ પ્રશ્ન છે? હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ પ્રભુજી. કોઈ પણ સાધના ચાર્ટ ફિલઅપ નથી થતો. મેં જિગ્નેશ દરબાર પ્રભુજીને મેસેજ બી કર્યો હતો. કોઈક વાર થાય છે, કોઈક વાર નથી થતો. તે જરા એટલે અમુક દિવસના સાધના ચાર્ટ મારે હશે, અમુક દિવસના નહીં પણ કેવું છે. ઓકે ઓકે ઓકે, કઈ વાંધો નહીં. જિગ્નેશ દરબારી સાથે પર્સનલી ઓપન થાય છે બટ એમાં ટાઈપ નથી થતું. ઓપન થઈ જાય છે પણ ટાઈપ નથી થતું. એક વખત એવું તો સ્ક્રીન રેકોર્ડિંગ કરીને મોકલજો ને જિગ્નેશ દરબારજીને, શું કામ ટાઈપ નથી થતું. બરાબર ને? આજે ને આજે જોઈ લો તમે. ઓકે, યસ. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના શુદ્ધ ભક્ત શ્રી પ્રભુપાદજી જય પતાકા સ્વામીજી મહારાજ નામ અનિષ્ટદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરીએ. આજનું સુંદર મજાનું સેશન મંગલાચરણની પ્રાર્થનાઓ સાથે શરૂઆત કરીએ છીએ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण હૃદયપૂર્વક સ્વાગત છે. વેલકમ એવરીવન. પ્રભુજી. બધા પાર્ટિસિપેન્ટ નું ખૂબ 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 હૃદયપૂર્વક સ્વાગત છે. બીજલ જાનીજી, આરતીજી, દીપાજી, કલ્પનાજી, જયશ્રી પટેલજી, ચંદુભાઈ પટેલજી, ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે. તો મારો તમને બધાને એક પ્રશ્ન છે કે આજની એકાદશીના ઉપવાસ કોણે કોણે કર્યા છે? તમારે હેન્ડ રેઝ કરવાનો છે. હા, મેં કર્યા છે પ્રભુ. હા, મેં પણ કર્યું છે પ્રભુ. હેન્ડ રેઝ કરો, હેન્ડ રેઝ કરો. ડિજિટલ હેન્ડ રેઝ કરવો જોઈએ. બોલો કેટલાય કર્યા છે એકાદશીના ઉપવાસ? અચ્છા, વાવ. મેં કર્યું છે ફલાહાર પર પણ. તિથિજી, હા, કોઈ વાંધો નહીં. તમે નિર્જલા કર્યું હોય, સજલા કર્યું હોય કે પછી છેલ્લે શું આવે? જલજલા. જલજલા કર્યું, જેમ કર્યું એમ ઉપવાસ કર્યા છે. ખાલી ફ્રૂટ્સ ઉપર જ કર્યું છે, મેં બીજું કઈ નથી લીધું. યસ તિથિજી, મેં ફ્રૂટ દૂધ મેં ફ્રૂટ અને દૂધ પીધા છે. યસ યસ યસ, થેન્ક યુ. કેટલા પાર્ટિસિપન્ટ ના હેન્ડ રેઝ છે? 49. અને તિથિજી નો હેન્ડ રેઝ નથી ને? ઓકે, તો 50 પાર્ટિસિપન્ટ. અચ્છા, તો બીજા બધા શેની રાહ જોઈ રહ્યા છે હજી? ભૂપતજી, આરતીજી, વિશાલજી, વંશિકાજી, રોશનીજી, પુષ્પાધર.
પ્રકાશ પ્રભુએ કરી છે. મનીષા દવેજી, મીનાક્ષીબેન વ્યાસજી, કૌશિકાજી, કંચનજી શેની રાહ જોઈ રહ્યા છે? પ્રેગ્નન્સીમાં ઉપવાસ ના થાય ને? વંશિકાજી પ્રેગ્નન્સીમાં નથી કરવો. જો કે ફ્રૂટ ને તમે એકાદશી નું બધું લઈ શકો ને, પરપેટ જમીને લઈ શકાય પ્રેગ્નન્સીમાં. ખાલી પ્રભુજી ઓપરેશન કરાવ્યું છે ને એટલે નથી કર્યો. ઓકે, કઈ તો મેં કરી છે પ્રભુજી. યસ, થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુજી, આખા ઘરના બધાને કરાવી છે આજે તો પ્રભુજી. પરાયણ કરાવી છે? ના પરાયણ નહીં સાહેબ, બધાને કીધું કે આજે દેવ પડી જાય છે તો આજે કરવી જરૂરી છે, એટલે સમજી ગયા બધા. પ્રભુજી મેં બી પૂરા પરિવારને કરાવી છે 11. અરે બોલ, ખૂબ સરસ, ખૂબ સરસ. મારા હસબન્ડ ક્યારેય નહીં કરતા, આજે કરી છે. આ ઘરમાં પણ બધાએ કરી છે. અરે બોલ, થેન્ક યુ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. હવે મારો બીજો પ્રશ્ન છે એના જેવો જ, કે આજથી થતા ચતુર્માસ કોણ કોણ કરી રહ્યા છે? આવતા 5 મહિનાના ઉપવાસ કોણ કોણ કરી રહ્યા છે? ચાતુર્માસ. હરે કૃષ્ણ. ઉપવાસ નથી કરવાના, પણ કોઈ એક નિયમ લઈશું પ્રભુજી. ઓકે, ઉપવાસ નથી કરવા, પણ એક 4 માસ માટે એક નિયમ કારણ કે લેવાનો મારી છે. ઓપન હાર્ટ સર્જરી થઈ છે હમણાં 6 ના મહિના થયા છે. જો ભક્તિ છે એ રીતના જ કરવાની છે કે બધું કન્વીનિયન્સી હોય એ રીતના. આ કઈ જડ નથી આપણે, બરાબર? એવી રીતના આપણે જડને રીતના નથી ફોલો કરવાનું, બરાબર? થઈ શકે તો કરવાનું છે. અચ્છા, મૌલી માતાજી તમે ચાતુર્માસ કરો છો, બાપુ તમે કરી રહ્યા છો, અને જલપાજી તમે કરી રહ્યા છો. 3 પાર્ટિસિપન્ટ આપણા છે જે આવતા 5 મહિનાના ઉપવાસ કરી રહ્યા છે. ખૂબ સરસ. પ્રભુજી ચોથા છે હરે કૃષ્ણ કોમલ પ્રભુજી, નિમાવતજી. ફર્સ્ટ ટાઈમ જ ટ્રાય કરવાની છું, કારણ કે Try કરો. ખબર નથી બટ કરવું છે. હા, એટલા માટે. ના, પ્રાર્થના કરો, ઠાકોરજીને પ્રાર્થના કરો એટલે થઈ જશે, બરાબર? મારું ગયા વખતે ફર્સ્ટ ટાઈમ હતું, આ વખતે સેકન્ડ ટાઈમ છે ચાતુર્માસ, બરાબર? તો કરી શકાય છે. જેનાથી 4 મહિનાના ના થાય એને છેલ્લો મહિનો, દામોદર મહિનો, બરાબર, આ મહિનામાં કરી શકાય છે. 4 મહિનામાં તમને બધાને ખ્યાલ હશે. કરીશું થાય તો પ્રભુજી, કોઈ એક બોલો ને. હરે કૃષ્ણ પ્લીઝ. અધિક મહિનો આવે છે, પરસોત્તમ મહિનો, તે એક કરીશ અને શ્રાવણ કરીશ. 2 મહિના. ઓકે શ્વેનીજી, થેન્ક યુ. બોલો મૌલીજી શું કહેતા હતા? પ્રભુજી ઉપવાસ તો 5 મહિના નહીં થાય, એકટાણાની ટ્રાય કરવાનું કરીશું. ઓકે, એટલે આમાં એકટાણા જ હોય છે તો ખબર છે ને? ચાતુર્માસમાં ઉપવાસ નથી, મતલબ એક જ ટાઈમ બપોરનું જમવાનું હોય છે. અનાજ તમે એક જ સમય લઈ શકો. બીજું 4 મહિનામાં પહેલા મહિના આપણે કોઈ પણ પ્રકારના પાંદડા વાળા લીફી વેજીટેબલ્સ નથી લેવાના. બીજા મહિનાની અંદર દહીં નથી લેવાનું. ત્રીજા મહિનામાં દૂધ નથી લેવાનું. ચોથા મહિનામાં અડદ નથી લેવાનું. અને આના સિવાય 4 મહિનાની અંદર એક વ્રત એ લેવાનું છે કે તમે કાંઈ પણ લાઈક ભગવાનને શ્રીંગાર કરશો, ભગવાનને રોજે ભોગ લગાડશો. નથી લગાડતા એના માટે, ઓલરેડી લગાડતા હોય ને, બરાબર? 16 માળા કરે છે તો હું 21 માળા કરીશ, હું 25 માળા કરીશ, હું ભગવાનને પ્રદક્ષિણા કરીશ. 4 ની જગ્યાએ હું 8 કરીશ, 12 કરીશ, 15 કરીશ. હું રોજે ભગવદ ગીતાનું એક અધ્યાયનું પારાયણ કરીશ, બરાબર? આ બધા વ્રત લઈ શકાય છે આ ટાઈપના. કોઈ પણ એક વ્રત એડ જરૂર કરું 4 મહિનામાં, કારણ કે ચાતુર્માસનું બહુ મહત્વ છે. માત્ર ચાતુર્માસની અંદર વૈષ્ણવની સેવા કરી અને નારદજી છે ને એ ભગવાનના પરમ ભક્ત બની ગયા. શ્રીમદ ભાગવત મહાપુરાણની પણ કોથમીર વપરાય, પાંદડા વાળા બધા બંધ. એટલે પાંદડા, એટલે કીધું પાંદડા તમે બંધ કીધું તો કોથમીર પાંદડા વાળા બધા બંધ. હરે કૃષ્ણ પ્રભુજી, આપણે એવું કે છે ચતુર્માસમાં રીંગણ નહીં ખવાય. રીંગણ તો આમે જનરલી વૈષ્ણવ ઓછા ખાતા હોય છે, બરાબર? પણ મને રીંગણ વિશે મને બહુ આઈડિયા નથી. રીંગણ વિશે મેં સાંભળ્યું પણ નથી. આપણા વૈષ્ણવ આપણે એટલે કોથમીર ના નાખું ને? પાંદડા નહીં, બહુ સિમ્પલ છે. પાંદડા નહીં, એટલે કોથમીર નહીં. ઓકે ઓકે, યસ, થેન્ક યુ. હરે કૃષ્ણ. ચાતુર્માસમાં હરે કૃષ્ણ. હા બોલો દર્શનાજી, બોલો. હા, તો આ ચાતુર્માસમાં જે રાખવા, મતલબ આ 5 મહિના છે જે ઉપવાસનું, તો એ એક ટાઈમ ખાવાનું હોય કે શું, કેવી રીતના કરવાનું? એક જ ટાઈમ, બપોરે એક ટાઈમ અથવા સાંજે. જનરલી બપોરે લેવું જોઈએ. સવારનો બ્રેકફાસ્ટ બંધ, રાતનું ડિનર બંધ, બરાબર? એવું લાગે તો ના રહી શકાય તો શરૂઆતમાં થોડું ફ્રૂટ, દૂધ, જ્યુસ આવું લઈ શકાય છે. જેનું શરીર સાથ આપતું હોય, જેની સ્વસ્થતા હોય, તંદુરસ્ત હોય એ લોકો કરજો. કોઈને ફોર્સ નથી કરતો. 5 મહિનાના ઉપવાસ છે, બધાથી નથી થઈ શકતા.
એક ટાઈમ જમવાનું હોય છે. પણ એમાં એવું છે, શરૂઆતનું અઠવાડિયું જ એવું લાગે, અઠવાડિયા પછી તમારું બોડી છે ને એ સાયકલમાં ગોઠવાઈ જાય છે. એટલે એક વીક પછી સાંજે ભૂખ નથી લાગતી, સવારમાં બ્રેકફાસ્ટની જરૂર નથી પડતી, અને બપોરનું વ્યવસ્થિત જમાઈ જતું હોય છે, જે 24 અવર્સ ચાલે છે. અને બીજું, ચાતુર્માસમાં એક ટાઈમ જમવામાં સાયન્ટિફિકલી પણ ખૂબ જ મહત્વ છે. એનું વૈજ્ઞાનિક કારણ છે કે આવતા 4 મહિના ચોમાસું ઋતુ રહેવાની, જેમાં અગ્નિ છે મંદ રહેવાનું, બધા પાચન શક્તિ છે ને, ડાયજેસ્ટિવ પાવર એ મંદ રહેવાનું, જે સાંજનું ભોજન આપણે પચાવી શકતા નથી. બરાબર, એટલા માટે એક ટાઈમે જમવાનું છે. એટલે વૈજ્ઞાનિક કારણ છે. આ ગ્રીન વેજીટેબલ્સ, મતલબ લીફી વેજીટેબલ્સ નહીં લેવાના, દહીં નથી, દૂધ નથી, અડદ નથી, આ બધા પાછળ એક કારણ છે. અને આ બધી ચર્ચાઓ કરીશ તો એના ઉપર એક સેપરેટ લેક્ચર જોઈએ ચાતુર્માસ ઉપર આપણે. પણ જાણીને આનંદ થયો કે 3-4 પાર્ટિસિપન્ટ છે શરૂ કરવાનો એટલીસ્ટ પ્રયત્ન કરી રહ્યા છે. થેન્ક યુ. શરૂઆત કરીએ અધ્યાય 4, દિવ્ય જ્ઞાન અથવા જ્ઞાન યોગ, જેમાં આપણે ગઈકાલે આપણે વિષ્ણુ સહસ્ત્ર કરવાનો નિયમ લીધો છે. ઓકે સ્વાતિ, યસ. પેલા શ્લોકની અંદર આપણે જોયું હિસ્ટ્રી વિશે આપણે ભણી ગયા, ઇતિહાસ વિશે આપણે જોયું, અને આપણે 4 સંપ્રદાય વિશે જાણ્યું. આપણો કયો સંપ્રદાય છે એને વિશે જાણ્યું. પદ્મ પુરાણનો સરસ મજાનો શ્લોક, સંપ્રદાય વિહાય મંત્રાતે નિષ્પતલા મતઃ વાળો શ્લોક, જે ખૂબ સરસ છે કે સંપ્રદાયમાં જોડાવ એ બહુ જરૂરી છે. બરાબર. સુરક્ષાબેન 8 વર્ષથી કરે છે ચાતુર્માસ. સારી, ખૂબ સરસ. પરંપરાનું મહત્વ જોયું, કાલ વિશે આપણે જોયું. બરાબર. અને લેવલ 1 માં ડિટેલમાં કાલ વિશે જાણીએ છીએ. ભગવદ્ ગીતા પૃથ્વી ઉપર ક્યારે છે પણ આપણે જાણ્યું. ભગવદ્ ગીતા જાણવાની, ભણવાની, સમજવાની લાયકાત ભક્તો અસીમે સખા ચેતી, આ જાણી. અને અર્જુનનું કન્ફ્યુઝન, જે એકચ્યુઅલી આપણું છે. અર્જુન પૂછે છે કઈ રીતના હું માનું તમે વિવસ્વાનને આપ્યું તમારો જન્મ તો હમણાં થયો મથુરાની જેલમાં, 5000 વર્ષ પહેલા. તમે એમ કહો વિવસ્વાનને આપ્યું, કઈ રીતના? આઈ એમ કન્ફ્યુઝ. તો ભગવાન સમજાવી રહ્યા છે કે અર્જુન તને યાદ નથી, પણ મને યાદ છે. અને આ તફાવત છે આપણા અને ભગવાન વચ્ચે. એટલે ભગવાન આગળના શ્લોકની અંદર ઉમેરે છે, અર્જુન હું અજ છું. અજો એટલે અજો અપી, હું તો અજન્મા છું અર્જુન. મારો ક્યારે જન્મ નથી, મારો ક્યારે મૃત્યુ નથી. બધા શિવજીને અજન્મા માને છે, કારણ કે શિવજી જનરલી લીલા કરવા માટે અવતરિત થતા નથી. પણ ભગવાન કૃષ્ણ કૃપાળુ છે, દયાળુ છે. શિવજી કૃપાળુ નથી આનો મતલબ બિલકુલ આવો નથી થતો. આવું સમજવાનું ઓલું નહીં કરવાનું. શિવજી આશુતોષ છે, ખૂબ દયાળુ છે, પણ એ લીલા કરવામાં માનતા નથી. શું કામ? કારણ કે ખબર છે કે જઈશું તો ફસાઈ જઈશું. પણ ભગવાન સ્વયં માયાના અધિપતિ છે. કૃષ્ણ કોણ છે? માયાના અધિપતિ. દેવી યશામ ગુણમયી મમ માયા દુરતયા, કે મારી માયા છે, એને પાર કરવી દુષ્કર છે, પણ એ મારી છે, એટલે હું ક્યારે માયામાં ફસાતો નથી. પણ શિવજી પણ એક વખત ફસાઈ ગયા હતા, તમને ખબર છે? જયારે ભગવાને સમુદ્ર મંથન કર્યું, સુંદર મજાનું મોહિની સ્વરૂપ ભગવાને ધારણ કર્યું, શિવજી પછી સ્પેશિયલ વૈકુંઠમાં ગયા. ભગવાને કીધું ભગવાન ઓલું મોહિની રૂપ બતાવો ને. ભગવાન કે રહેવા દો ને, ફસાઈ જશો. કે ના ના ભગવાન, એકવાર તો જવું છે. હવે આ ભગવાન દેવના દેવ મહાદેવ, વૈરાગી યોગી, એમને પણ મોહિની સ્વરૂપ જોવાનું મન થયું. ભગવાન કે ચાલો બતાવીએ, મારા ભક્તની ઈચ્છા. જેવું મોહિની બતાવે છે શિવજી અતિશય મોહિત થઈ જાય છે. તો એટલે શિવજી ક્યારેય લીલા કરવા માટે આવતા નથી. બરાબર. તો ભગવાન અજન્મા છે. ભગવાન અહીં કે છે ભગવાનનો દેહ નાશ નથી પામતો, અને ભગવાન સંભવામી આત્મમાયા, આપણી જેમ નથી આવતા. ભગવાન એની માયા દ્વારા પ્રગટ થાય છે. ક્યારે આવે છે? તો કે જયારે ધર્મનું પતન થઈ જાય છે. અચ્છા, અને આવાના શું 3 કારણ? તો કે પરિત્રાણાય સાધુનામ, વિનાશે દુષ્કૃતામ, ધર્મ સંસ્થાપનાર્થાય. 3 કારણ. પણ મૂળ ઉદ્દેશ્ય શું? તો કે પરિત્રાણાય સાધુનામ. બરાબર. પછી આપણે જોયું કે આ બધું જાણીને ફાયદો શું છે? તો કે ભગવત ધામની પ્રાપ્તિ થાય છે, જન્મ કર્મ દિવ્ય. અને અચ્છા, ભગવાન આવો કોઈ રેફરન્સ છે? તો કે હા, જોઈ લો ને, શાસ્ત્રો ઉપાડી લો ને. બહો જ્ઞાન તપસા પૂતા મદભાવ માંગતા. ઉપાડી લો, તમે પુરાણો જોઈ લો, બરાબર, ઉપનિષદો જોઈ લો, મળશે તમને રેફરન્સ કે ઘણા બધાને આ રીતના ભગવત ધામ પ્રાપ્ત થયું છે. અને શું કરવાનું છે? તો કે ભાઈ 3 વસ્તુ છોડવાની, આસક્તિ, ભય અને ક્રોધ. આનાથી મુક્ત થાય તો આપણે ભગવત ધામ પ્રાપ્ત કરી શકીએ છીએ. આમ કરતા 11મા અધ્યાયમાં આપણે જોયું કે જે લોકો નથી કરતા તો કે યે યથામામ પ્રપદ્યન્તે. નાસ્તિક હોય તો નાસ્તિક એસોસિએશન, કૃષ્ણમાં શ્રદ્ધા છે તો કૃષ્ણનું એસોસિએશન આપી દઉં છું. ભગવાન કે હું તમારો પિતાજી છું, તમારી જેવી ઈચ્છા હું પૂરી કરું છું. બરાબર. એટલે ઘણા બધા કૃષ્ણને નથી માનતા, દેવી દેવતાઓને માને. શું કામ? માનતા પૂરી કરવી છે. બરાબર. માનતા જલ્દી પૂરી કરી દે દેવી દેવતાઓ, કારણ કે મામા અને પિતાજીનો ફરક છે. બાળક વેકેશન કરવા ગયું હોય ને મામાના ઘરે, અને
થોડી ઘણી શરદી હોય અને એમ કે ના ના મામા મારે આઈસ્ક્રીમ ખાવું છે, મામા આઈસ્ક્રીમ ખાવું છે, તો મામા શું કે હાલ ને ભાઈ લઈ દેવા દે, હાલ લઈ દો તને, મામા લઈ દે. પણ પિતાજી હોય તો નહીં, આઈસ્ક્રીમ મળશે નહીં, તબિયત બગડશે. દેવી દેવતાઓ છે આપી દે છે, તમે માગો છો ને આપી દે છે. ઘણા બિચારા 35 વર્ષ 37 વર્ષ સુધી બિચારાને લગ્ન ના થયા હોય, ભગવાનની કૃપા છે એકચ્યુઅલી, ના થયા હોય, પણ છતાં માગે એ ભગવાન હવે મારા સામે જો. એ પછી ભગવાનના સામે દેવી દેવતાઓને સામે જાય, ઓલી માનતા માને આ માનતા માને, પછી બિચારાના 38 વર્ષ મેળ પડે લગ્નનો. પછી જેવા લગ્ન કરે 2 વર્ષમાં ખબર પડી જાય કે ના ના ખોટું થઈ ગયું, ઓલી હતી કૃપા હતી. તો દેવી દેવતાઓ આપે છે, એ વિચાર્યા વગર આપે છે. જયારે ભગવાન છે એ બધું વિચારીને આપે. એવી રીતના જો શિવજી છે બધાને વરદાન આપી દે. બ્રહ્માજીએ હિરણ્યકશિપુને વરદાન આપી દીધું, અને પછી નરસિંહદેવ આવ્યા ને બ્રહ્માજી થર કાપતા હતા, એને ખબર હતી કે વારો ચડી જવાનો છે આપણો. અને ત્યારે નરસિંહદેવ કહે છે કે આવી રીતના કોઈને વરદાન આપવું નહીં. એટલે દેવી દેવતાઓ આપે છે. ભગવાન છે બહુ વિચારીને લાંબા ગાળાનું છે. આ દેવતાઓ અને ભગવાન વચ્ચેનો તફાવત છે. પછી આપણે 4 વર્ણ વિશે જોયું, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, બરાબર. એને ડિટેલમાં આપણે ગયા. ખરેખર જાતિવાદ નથી, એમાં કોઈ ભેદભાવ નથી. શાસ્ત્રની અંદર તમે મને શાસ્ત્ર ઉપાડી મને બતાવું જેમાં હરિજન શબ્દ હોય, જેમાં દલિત શબ્દ હોય. નથી, વેદોમાં નથી, ઉપનિષદોમાં નથી, પુરાણોમાં નથી. હરિજન શબ્દ આપવા વાળા કોઈક બીજા મહાત્મા છે, અને દલિત શબ્દ આપવા વાળું એક માયાવાદી સંપ્રદાય છે. આ 2 શબ્દ ત્યાંથી આવ્યા છે, શાસ્ત્રમાં ઉલ્લેખ નથી. બરાબર. અને હરિજન શબ્દ કેટલો સારો છે, હરિના જન, જે બનવા માટે આપણે પ્રયત્ન કરીએ છીએ. હરિજન એટલે હરિના જન, વૈષ્ણવ, બરાબર. તો માણસોને હરિજન કહીએ તો ખરાબ લાગે, કારણ કે ખબર નથી, શાસ્ત્ર નથી જાણતા. ઓકે. અને 14માં જોયું આપણે નમામ કર્મની બિનપંક્તિ. ભગવાન ક્યારેય કર્મના બંધનમાં ફસાતા નથી. અને આમ કરતા કરતા 14 શ્લોક પૂર્ણ કરી 15મા શ્લોકથી આજે આપણે સ્ટાર્ટ કરવાનું છે. 15મા શ્લોકમાં ભગવાન કહે છે, પ્રાચીન કાળમાં સર્વ મુક્તાત્માઓએ મારી દિવ્ય પ્રકૃતિને જાણીને જ કર્મ કર્યા હતા અને મુક્તિ મેળવી હતી. હવે અહીંયા મુક્તિ એટલે નિરાકાર બ્રહ્મવાળી મુક્તિ બિલકુલ નથી. અહીંયા મુક્તિનો અર્થ તમને બધાને ખબર છે, ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં સેવા પ્રાપ્ત કરવી, બરાબર. એ મુક્તિ છે સાચું. ભગવાનમાં વિલીન થવું, નિરાકારની ઉપાસના કરીને ભગવાનમાં વિલીન થવું, એ સાચી મુક્તિ નથી, એ સાચો મોક્ષ નથી. બધા લેવલ 1 કરીને આવ્યા છો, તો મુક્તિની વ્યાખ્યા તમને, સાચી મુક્તિની વ્યાખ્યા ખબર હશે ને, બરાબર. તો મુક્તિ મેળવી એટલે ભગવાન પ્રાપ્ત થવા, ભગવાનનું ગોલોક વૃંદાવન ધામ પ્રાપ્ત થવું, ભગવાનના ચરણોની સેવા પ્રાપ્ત થવી. તો આવી રીતના પ્રાચીન કાળમાં આજ મારી પ્રકૃતિ, દિવ્ય પ્રકૃતિને જાણીને આવું કર્યું છે, તો તારે પણ એમના પગલે ચાલીને કર્તવ્યનું વહન કર્યું. ભગવાન અહીંયા બહુ ક્લિયરલી કહે છે કે કોઈએ પોતાની પર્સનલ પદ્ધતિ વિકસાવવાની જરૂર નથી, નવા રસ્તા શોધવાની જરૂર. અત્યારે ઘણા બધા નવા રસ્તા આપે છે. અમુક યોગ બાબાઓ છે, અમુક શ્રી બાબા છે, ઘણા બધા સોહમ આવી નવી પદ્ધતિઓ આપે છે. આનાથી આત્મ સાક્ષાત્કાર થશે. ઘણા બધા અષ્ટાંગ યોગની પદ્ધતિઓ આપી રહ્યા છે. ઘણા નામની આગળ સદગુરુ લગાડી દે એટલે એમ થાય કે સદગુરુ થઈ ગયા. લેક્ચર ઇંગ્લિશમાં આપે, ઘણા બધાને એટ્રેક્ટિવ લાગે, અને પોતાની એક નવી જ પદ્ધતિ આપે, શિવાંગ કરીને. આ બધું છે મટીરિયલ યુટ્યુબમાં, જાણવું નહીં આના વિશે બહુ જાજુ, બરાબર. તો આવી બધી પદ્ધતિઓ છે, નોનસેન્સ પદ્ધતિઓ છે ટોટલ. કારણ કે શાસ્ત્રથી વિરુદ્ધ કોઈ પદ્ધતિ, ભગવાન બહુ ક્લિયરલી ના પાડે છે કે ઓલરેડી જે મુક્ત આત્માઓ છે, મારી પ્રકૃતિ જેને જાણી છે અને મુક્તિ મેળવેલી, તમે એના પગલે ચાલો ને. નરસિંહ મહેતાએ કર્યું છે, તમે એ કરો ને. તમે ભક્ત બોડાણાજીએ કર્યું છે, મીરાબાઈએ કર્યું છે, ષડ ગોસ્વામી આચાર્યોએ કર્યું છે, આપણા આચાર્ય પરંપરાઓ કર્યું છે અને મુક્તિ પ્રાપ્ત કરી છે. શીલ પ્રભુપાદજીએ કર્યું છે, જે હરિનામ સંકીર્તન, હરે કૃષ્ણ મહામંત્રનો જીવન પર્યંત જપ કર્યો છે. પ્લીઝ માઇક મ્યુટ કરી દેજો. રંજન પ્રજાપતિજી, તમારું માઇક ચાલુ થઈ જાય છે. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે તમે તમારી પોતાની પદ્ધતિ વિકસિત કરવાની જરૂર નથી. ઓલરેડી જે એસ્ટાબ્લિશ પદ્ધતિ છે, નરસિંહ મહેતા માટે ભગવાન દ્વારકાપતિ વારંવાર આવેલા છે, તો એ પદ્ધતિને ફોલો કરો ને. શું કામ અષ્ટાંગ યોગની કામના કરવી છે? શું કામ જ્ઞાન યોગમાં ઊંડું ઉતરવાની જરૂર છે? વાય, બરાબર ને. બહુ સરળ પદ્ધતિ છે. ભગવાન કે પદ્ધતિ હું તમને આપું છું. આખી ભગવદ ગીતાનો સાર છે, ભક્તિ છે. નહીં કે કર્મયોગ, નહીં કે અષ્ટાંગ યોગ, નહીં કે હઠયોગ, હઠયોગ કે જ્ઞાન યોગ નથી. આ સાર નથી. સાર છે મન મના ભવ મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. આ સાર છે ભગવદ ગીતાનો. ભગવદ ગીતાનો સાર છે સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. આ સાર છે.
તો આપણે તો અલગ અલગ પદ્ધતિઓ બધા, કારણ કે એમાં એવું છે બધાને ભગવાન બનવાની ઈચ્છા છે, બધાને પોતાને કઈક નવું આપી અને ના મેં આ પદ્ધતિ આપી છે, હું ભગવાન છું, બસ આ પ્રોબ્લેમ છે. બરાબર, કોઈને દાસ બનવું નથી. જયારે ખરેખર વૈષ્ણવ એટલે એ દાસ બનવાની પરંપરા છે, કૃષ્ણના દાસ. અને હું એક ડગલું આગળ વધીને કહું તો કૃષ્ણના દાસ નહીં, એના દાસ એના દાસ એના દાસ અને એના દાસ બનવાની પરંપરા છે. દાસાનું દાસાનું દાસ, આ એક પરંપરામાં આપણે જોડાઈ ગયા છીએ. આપણે દાસ બનવાનું આપણે શીખવીએ છીએ. બરાબર, તો તારે પણ એમના પગલે ચાલીને પોતાના કર્તવ્યનું પાલન કરવું જોઈએ, નવા નવા રસ્તા શોધવા નહીં. પણ આપણને તો આચાર્ય ઉપર વિશ્વાસ નથી. શીલ પ્રભુપાદજીનો લાસ્ટ મોમેન્ટનો વિડીયો તમે બધાએ જોયો છે ને, યુટ્યુબ ઉપર જોયો છે ને? તમને કોઈને ડાઉટ છે કે એને ગોલોક વૃંદાવન ધામ પ્રાપ્ત નહીં થયું? કારણ કે ભગવાને તો 7મા અધ્યાયમાં કહ્યું ને, સોરી 8મા અધ્યાયના 5મા શ્લોકમાં કહ્યું ને, અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ, કે મૃત્યુ સમયે જે મારા નામનું સ્મરણ કરે, યહ પ્રયાતિ સમજભાવ યાતિ નાસ્ત્ર સંશય, કે અર્જુન એમાં કોઈ ડાઉટ નથી કે મૃત્યુ સમયે જેના મુખ ઉપર મારું નામ હશે અને મારું ગોલોક વૃંદાવન ધામ પ્રાપ્ત થશે. બરાબર ને? ગેરંટી આપેલી છે ને 8મા અધ્યાયની અંદર. શીલ પ્રભુપાદજીનો લાસ્ટ મોમેન્ટનો વિડીયો જો તો એના મુખમાંથી ભાગવતમના શ્લોક, ભાગવતમનો અનુવાદ, ભાગવતમનો ફરફટ નીકળે છે ને. ભગવાન શ્રી કૃષ્ણનો મહિમા, એના ગુણગાન, એમની લીલાઓ થાય છે ને. બરાબર, એવા જ આપણે પ્રભુપાદની વાત કરીએ છીએ. પ્રભુપાદનું શરીર છૂટ્યું તો ગોલોક વૃંદાવન ધામ પ્રાપ્ત થાય, એમાં કોઈ શંકા નથી. એવા જ પ્રભુપાદના બધા શિષ્યો તમે જુઓ. બરાબર, એમાં એક હિઝ હોલીનેસ રાધા ગોવિંદાસ ગોસ્વામી મહારાજ પેરેલેસ છે અને બરાબર સરખી રીતના બોલી નથી શકતા. હમણાં જ એમને મળવાનું શ્રેય પ્રાપ્ત થયું. તો તમે જુઓ ને, તો એમના નજીકના જે શિષ્યો છે ને, એમને પણ મહારાજ ઓળખી નથી શકતા. અત્યારે ઘણી વખત ભૂલાઈ જાય છે. પણ તમે એને ભાગવતમનો કોઈ પણ શ્લોક પૂછો, તમે ભાગવતમનો કોઈ પણ સ્કંદ, કોઈ પણ અધ્યાય, ભાગવતમની અંદર 18,000 શ્લોક છે. કેટલા? 18,000. 335 અધ્યાય છે. 12 સ્કંદમાં વિભાજિત થયેલું ભાગવતમ. તમે ખાલી મહારાજને એમ કહો કે ભાઈ 9મો સ્કંદ 10મો અધ્યાય ને આટલામો શ્લોક, એટલે મહારાજ તમને શ્લોક સમજાવે કે પ્રભુપાદ એના ભાવાર્થમાં શું કીધું છે અને એ શ્લોક ખરેખર શું કહેવા માંગે છે. બીજું યાદ નથી. તમે એને પૂછો કે ભાઈ ઓલા ભાઈનું નામ શું છે, યાદ નથી. મહારાજને ભાગવતમ યાદ છે. આ છે ભગવાનની કૃપા. દદામી બુદ્ધિ. બરાબર, પ્રભુપાદ એમનું ભાગવતમ સાંભળીને ખૂબ જ પ્રસન્ન થયા હતા, રાધા ગોવિંદાસ ગોસ્વામી મહારાજને. પ્રભુપાદ એમને આદેશ આપેલો હતો કે નહીં રાધા ગોવિંદ તું આજ કરજે, તમે આજ કરજો. શું? ભાગવતમ બધાને આપો. બરાબર, તો સેમ હવે આ લોકોએ કર્યું છે. ઓલરેડી મુક્તાત્માઓ છે. શ્રીલ પ્રભુપાદજી, એમના બધા શિષ્યો, પરમ પૂજ્ય જયપ્રતાપ સ્વામીજી મહારાજ, એમની શરીરની સ્થિતિ તમે જુઓ. કેન્સર, કિડનીનું ઓપરેશન, આંખનું ઓપરેશન. સામાન્ય કોઈ માણસ હોય ને, નાસીપાસ થઈ જાય. ભગવાન એમ કે ભગવાન હું આટલી બધી ભક્તિ કરું, મારા ઉપર જ આવું નથી ભક્તિ કરવી. આ તારી માળા, આ ભગવદ ગીતા, મારે કઈ કરવું નથી. ત્યારે મહારાજ આજે પણ ભણી રહ્યા છે. બરાબર, હમણાં ભક્તિ વૈભવનું સર્ટિફિકેટ મહારાજને પ્રાપ્ત થયું. તો આ બધા ઓલરેડી મુક્તાત્માઓ છે. અને આપણે એ મુક્તાત્માઓના જે શિષ્ય છે, એવા નામ અને સદાત પ્રભુજીની નીચે જોડાયેલા છીએ. અને આપણી પાસે હજી ચાન્સ છે કે આ મુક્તાત્માઓ છે ને, એમની પાસે આપણે દીક્ષા લઈ શકીએ. જે ભગવાને આજના અધ્યાયમાં દીક્ષા વિશે કહેવાના છે. જરૂરથી તમે બધા પ્રયત્ન કરો, જરૂરથી. તમે બધા લેવલ 2 ના પાર્ટિસિપન્ટ છો, એટલે હું તમને કહું છું, યેન કેન પ્રકારે આ શરીર છૂટે ને એની પહેલા, અને એમાં જો શ્રીલ પ્રભુપાદજીના શિષ્ય બધા અત્યારે છે, એમની પાસે દીક્ષા લેવાઈ જાય ને તો અહોભાગ્ય છે. કારણ કે દાદાને વાલો દીકરો, પૌત્ર હોય ને બહુ વાલો હોય. બરાબર, દીકરાનો દીકરો દાદાને વાલો હોય કે નહીં? બરાબર, એમ શ્રીલ પ્રભુપાદજીના આપણે પૌત્ર બની શકીએ. કારણ કે એમના દીકરા એમના શિષ્ય, અને એમના શિષ્ય એટલે આપણે શ્રીલ પ્રભુપાદજીના પૌત્ર બની શકીએ. બરાબર, તો શ્રીલ પ્રભુપાદજીની કૃપા આપણા ઉપર ખૂબ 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 વર્ષે છે. તો પ્લીઝ તમે બધા પ્રયત્ન કરજો. હાજી બાપુ, શું કેવું છે? પ્રભુજી, દીક્ષા માટે તો આઈડીસી જરૂર છે? કમ્પલસરી છે, કમ્પલસરી છે. એના માટે એક સેપરેટ ચર્ચા કરીશું. જે લોકોની ઈચ્છા હોય ને, મને પર્સનલી કોન્ટેક્ટ કરો. બરાબર, આપણે બધી વ્યવસ્થા કરીશું. આઈડીસી નું વ્યવસ્થા કરીશું, ક્યારે થશે, શું નિયમો, બધું આપણે ચર્ચાઓ કરીશું. ઓકે, પણ એક સંકલ્પ લો. ચતુર્માસની શરૂઆત થઈ છે, આ પણ સંકલ્પ લઈ શકાય ચતુર્માસમાં કે હું આ ચતુર્માસ દરમિયાન દીક્ષા માટેની જે એલિજિબિલિટી છે એ હું પ્રાપ્ત કરી લઈશ. બરાબર, જે મારે દીક્ષા માટે જે વસ્તુ જોઈએ છે હું પેલા જાણી લઉં, અને આ 4 માસ દરમિયાન હું એ બધું જે ક્વોલિટીઝ છે એ અર્જિત કરવાની પ્રયત્ન કરી લઈશ. આ પણ સંકલ્પ લઈ શકાય છે. ઓકે, અને બહુ મોટો સંકલ્પ છે. આગળ વધીએ તો
હવે આપણા આગળના સેશનમાં જઈએ છીએ 16 થી લઈને 24 શ્લોક જે છે એમાં આપણે જોઈએ, અને એમાં ભગવાન આપણને સમજાવે છે કઈ રીતના કર્મના બંધનમાંથી છૂટવાનું છે. કાર્મિક રિએક્શન આપણે સમજીએ છીએ, ભારત દેશનું બંધારણ, આના ઉપરથી આપણે એક ઉદાહરણ લઈને સમજીએ ને, કે ધારો કે ભારત દેશમાં કોઈ રહે છે બંધારણને ફોલો નથી કરતો તો નિયમો લાગુ નહીં પડે, ન્યાયતંત્ર એના ઉપર એક્શન નહીં લેશે ને, બરાબર. કોઈ નાનું બાળક છે એમ કે છે કે ભાઈ મને ખબર નથી અગ્નિ દજાડે કે ના દજાડે, તો બાળક અગ્નિમાં હાથ નાખે તો દાજે કે ના દાજે? દાજે ને. અગ્નિનો સ્વભાવ દજાડવું છે. સેમ કર્મનું બંધન જે છે માયાદેવી છે, એનું કામ એકદમ ચોકસાઈ પૂર્વક કરે છે, તમે માનો કે ના માનો, બરાબર. આપણે બધા સનાતન ધર્મી છીએ, કેટલો સરસ મજાના સંપ્રદાય, એક ધર્મની અંદર આપણો જન્મ થયો, એક ધર્મની અંદર આજે બકરા કપાય છે અને નોનવેજ ખાવામાં આવે છે, એક ધર્મની અંદર આજે એકાદશીના ઉપવાસ કરવામાં આવે છે. આ તફાવત છે સનાતન ધર્મ અને બીજા બધા ધર્મની અંદર. સેમ ડે છે. આજે આપણે ભગવાન વિષ્ણુની આરાધના કરીએ, ભગવાન કૃષ્ણની આરાધના કરીએ, અને એક જગ્યાએ બધા અબોલ પશુઓનું અસંખ્યની માત્રામાં વધ થાય. વિચાર કરો તો આ છે સનાતન ધર્મ, હિન્દુ ધર્મ છે આપણો. તો હવે આ જાણવા માટે જ્ઞાનના સ્તરની વાત થઈ, તો કર્મના બંધનની વાત થઈ, અને કાર્મિક રિએક્શનની વાત થઈ. તો એ જાણવા માટે પેલા કર્મ વિશે જાણવું પડશે. કર્મ, વિકર્મ અને અકર્મ, 3. તો આમ તો આની પેલા લેવલ 1 માં ભણાવ્યું છે, છતાં એક નાનું એવું રિવિઝન છે અહીંયા, કે કર્મ એટલે અથવા સકામ કર્મ એટલે શું? તો કે ભાઈ શાસ્ત્રમાં આપેલું છે એ કરવું, સિમ્પલ, બરાબર. અને બીજું વિકર્મ એટલે કે વિરોધી કર્મ, શાસ્ત્રમાં નથી આપેલું એનાથી ઊંધું, અથવા તો આને કહેવાય પાપ કર્મ. ઉપરનું તો એ પુણ્ય કર્મ, આ પાપ કર્મ. અને ત્રીજું છે અકર્મ. અકર્મ એટલે પાપ પણ નહીં, પુણ્ય પણ નહીં, પણ શું છે? તો કે કૃષ્ણ પ્રીત્યાર્થે કરવું. યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન. ત્રીજો અધ્યાયમાં આની વ્યાખ્યા આપણને પ્રાપ્ત થઈ અકર્મની. 3.9 આઈ થિંક, હું ભૂલતો ન હોય તો, કા 3.7 છે કા 3.9 છે. યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન, કે જે કઈ વિષ્ણુ પ્રીત્યાર્થે કરવામાં આવે, કૃષ્ણ પ્રીત્યાર્થે કરવામાં આવે, એનું જ બંધન થતું નથી, બાકી બધાનું થાય છે. પાપ હોય તો પણ થાય, પુણ્ય હોય તો પણ થાય. અચ્છા, તો કરવાનું છે ક્યારેક પાપ ને પુણ્ય બે જ હોય, પણ ના, ત્રીજું છે, એનું નામ છે અકર્મ. કર્મનું બંધન કોઈને છોડશે નહીં, કોઈને પણ. કોઈને સગા થતા નથી, અને ત્યાં કોઈ લાંચ ચાલતી નથી ઉપર જઈને, કારણ કે અહીંથી કઈ લઈ નથી, લઈ જઈ શકવાનું નથી. લાંચ કઈ રીતના આપશો તમે? અહીંથી એક જ બે બેગ ભરીને જાવ તો કદાચ, ત્યાં કોઈ લાંચની સિસ્ટમ છે નહીં. હવે આગળ ભગવાન કહે છે કર્મ શું છે, મેં તમને સમજાવ્યું. અકર્મ શું છે આ પણ તમે જાણી ગયા છો, બરાબર ને? અકર્મ એટલે ભક્તિ, કૃષ્ણ પ્રત્યાર્થે કરેલું કોઈ પણ કર્મ એટલે અકર્મ. ઘણા બધા અકર્મનો અર્થ એવો કરે છે કોઈ કર્મ નહીં કરવાનું, હિમાલયની ગુફામાં જઈને બેસી જવાનું, ઓમ એટલે અકર્મ. એ નથી, કારણ કે ભગવાને પોતે 3જા અધ્યાયમાં કહી દીધું, નિયતમ કર્મ કૃત્વમ, કે અર્જુન નિયત કર્મ તો કરવું પડશે, કર્મ છોડીને ભાગવાની જરૂર નથી, ભગવાને સમજાયું છે. એટલે આનો મતલબ અકર્મનો અર્થ યજ્ઞ અર્થાત કર્મનો અન્યત્ર થાય છે. તો કર્મ શું છે અને અકર્મ શું છે આ જાણી લેવાનું, બરાબર. એનો નિર્ણય કરવામાં બુદ્ધિશાળી મનુષ્ય હોય ને એની મતિ મૂંઝાઈ જાય છે. ભગવાન એમ કે સારા સારા કહેવાતા વિદ્વાનો હોય ને, કહેવાતા સાયન્ટિસ્ટો, કહેવાતા સાહિત્યકારો, એ બધા પણ પ્રચાર કરતા હોય છે. એનો ખબર છે? માનવ સેવા એ પ્રભુ સેવાનો, બરાબર. કર્મ હિ પૂજાનો, બરાબર. આનો પ્રચાર કરતા હોય. કેટલા બધા એનજીઓ ચાલે છે, બરાબર ને? આની સેવા, ઓની સેવા, અન્ન ક્ષેત્ર ચાલે છે, વોટેવર. કઈ નથી કરવાનું, હવે એવું નથી કહેતો કે નથી કરવાનું, ના નથી પાડતો, કઈ રીતના કરવાનું એ તમને ખબર પડી હોવી જોઈએ. લેવલ 1 માં 17મો અધ્યાય તમે બધા ભણી ચુક્યા છો. યજ્ઞ, દાન, તપ છોડવાના નથી, પણ કોન્શિયસનેસ ચેન્જ કરવાની છે, બરાબર ને? ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ. એટલે એ મૂળ મુદ્દો ક્યાં આવે છે? ભાવના, કોન્શિયસનેસ. અંદરથી કોન્શિયસનેસ ચેન્જ કરવાની છે. મંદિરે તો જાય છે, પેલા જતા હતા, બરાબર. મંદિરે જઈને આપણે સીધા મંદિરમાં જઈને આ રીતના આંખ બંધ કરીને ભગવાન, અરે ભાઈ આંખ બંધ કરીને આંખ ખોલીને દર્શન કરવાનું. તું દર્શન કરવા આવ્યો, દર્શન દેવા આવ્યો જ ભગવાન મંદિરની સામે, આમ ભગવાનની સામે આંખ બંધ કરીને બોલો તમે દર્શન દેવા આવ્યા છો, ભગવાન તમે મને જો, હું તો આંખ બંધ કરી દઉં છું. એ કોન્શિયસનેસ ચેન્જ કરવાની છે. નહીં, મારે દર્શન કરવાના છે, ચરણ કમળ થી લઈને ભગવાનના શ્રી મુખ સુધી, મુખ કમળ સુધી પહોંચવાનું છે. આ કોન્શિયસનેસ ચેન્જ કરે. એવી રીતના યજ્ઞ, દાન, તપ બધામાં તો બુદ્ધિશાળી મનુષ્ય હોય ને એની મતિ મૂંઝાઈ જાય કે ભાઈ પાપ કરવું કે પુણ્ય કરવું.
કરવાનું શું છે? પુણ્ય કરું. પાપ તો કોઈ જાણી જોઈને તો કરતું જ નથી, બરાબર, પણ પુણ્ય પાછળ બધા પડેલા છે. બધાને પુણ્ય કરવાનો બહુ શોખ છે, સવારથી લઈને સાંજ સુધી. બધાને દાન આપવાનો બહુ શોખ છે, ખોટું નથી, દાન કરવાનું છે, પુણ્ય કરવાનું છે, પણ કઈ રીતના કરવાનું છે, અને અકર્મની રીતના કરવાનું છે. તો ભગવાન કહે છે કે મુંજાય માટે હવે હું તને કર્મ શું છે ને આ સમજાવું છું. ભગવાન કે હવે એક કામ કર, હું જ તને સમજાવું. મુદ્દો અઘરો છે, હું જ સમજાવું છું, અને આ તું જાણી લઈશ ને, સર્વ અશુભ માંથી મુક્ત થઈ જાય. અને સૌથી મોટું અશુભ હોય ને ત્યાં ફરીથી જન્મ લેવો. આ ભૌતિક જગત ની અંદર પાછો જન્મ લેવો ને આનાથી મોટું બીજું કઈ અશુભ છે નહીં આપણા માટે. ફરીથી કોઈ માતાના ગર્ભમાં ઊંધું લટકવું ને આનાથી મોટું બીજું કોઈ અશુભ છે જ નહીં, બરાબર. તો ભગવાન કહે છે સર્વ અશુભ, આ તો સૌથી મોટું અશુભ, પણ નાના નાના બીજા અશુભ હોય ને આમાંથી પણ. એટલે જો કન્ફ્યુઝ ના થવું હોય, ભગવાન આ એક વસ્તુ કહે છે કે બુદ્ધિશાળી મનુષ્યોની મતિ મૂંઝાઈ જાય. તો જો કન્ફ્યુઝ ના થવું હોય ને તો આગળના શ્લોકમાં આપણને કહ્યું શું? નવી પદ્ધતિની શોધ કરવાની નથી. આનો જવાબ ઓલરેડી આપી દીધો કે કન્ફ્યુઝ નથી થવું તો શું કરો? તો કે ઓલરેડી જે મુક્ત આત્માઓ છે ને એને અનુસરો. પછી તો કે આ જેની શરૂઆતમાં ભગવાને શું કીધું? ગુરુ શિષ્ય પરંપરા. તો ગુરુ શિષ્ય પરંપરાને ફોલો કરો, બરાબર. કોઈ પ્રાયોગિક માર્ગ અપનાવવાની જરૂર નથી. ભગવાને જે કીધું છે એ કરવાનું છે. ભગવાન જે બોલે છે એ ધર્મ છે. શ્રીમદ ભાગવતમ 6ઠો સ્કંદ 3જો અધ્યાય 19મો શ્લોક. ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણીતમ. બહુ ભાગવતમાં ક્લિયર છે કે ધર્મ એટલે શું છે? કઈ નવીન છે? કૃષ્ણ જે બોલે છે ધર્મ છે. ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણીતમ, બરાબર. તો નવું કઈ નહીં. ઓલરેડી જે 12 મહાજનો છે, ખબર છે ને 12 મહાજનો કોણ કોણ છે? 12 મહાજનો એટલે 12 પરમ વૈષ્ણવો, બરાબર. 12 ભગવાનના પરમ ભક્તો કે જેને આપણે અનુસરવાના છે. આવડે છે? એકાદ બે ચાર નામ કોઈને આવડે છે? બોલો જોઈએ. 12 મહાજનો. નારદજી, શિવજી, ચાર બ્રહ્માજી, દેવલ, ભીષ્મ દેવ, કૃષ્ણજી, ભીષ્મ પિતા, યમરાજ, નારદજી, યમરાજજી, પ્રહલાદ મહારાજ, મનુ મહારાજ, પ્રહલાદજી, મનુ મહારાજ, જનક રાજા, મહારાજ, ચાર કુમાર, બલિ મહારાજ, ચાર કુમારો, બલિ મહારાજ, બલિ મહારાજ. પછી બ્રહ્મા, નારદજી, શિવ, મનુ મહારાજ, મનુ મહારાજ, મનુ મહારાજ. મનુ ખૂબ મહારાજ. સરસ, થેન્ક યુ, થેન્ક યુ. ચલો માઇક કરી દેજો. થેન્ક યુ. બધાના જવાબ સાચા છે. પણ તમે સૌથી પરમ વૈષ્ણવ એવા વૈષ્ણવા નામ યથા સંભો એવા દેવોના દેવ મહાદેવને કેમ ભૂલી જાવ છો? શિવજી પરમ વૈષ્ણવ છે, પરમ વૈષ્ણવ. બ્રહ્માજી, શિવજી, નારદજી, મનુ મહારાજ, ચાર કુમાર, ભગવાન કપિલ એ પણ તમે ભૂલી ગયા. ભગવાન કપિલ, પ્રહલાદ મહારાજ, ભીષ્મદેવ, સુખદેવજી, યમરાજ, જનક રાજા અને બલિ મહારાજ. આમ કરીને 12 મહાજનો. એમાં 12 મહાજનોમાંના એક મહાજન એવા વૈષ્ણવા નામ યથા શંભુ દેવોના દેવ મહાદેવ પરમ વૈષ્ણવ છે, પરમ વૈષ્ણવ છે. શિવજી એટલે કોણ છે? ભગવાનના પરમ વૈષ્ણવ. પેલા છે ને શરૂઆતમાં શિવજી પોતે તિલક કરતા ને આપણા જેવું. આને કહેવાય ઉર્ધ્વપુંડ કહેવાય. આવું જ કરતા. શિવજીના અનુયાયીઓ ઉર્ધ્વપુંડ કરતા. પછી પ્રોબ્લેમ એ થયો કે એક વખત દેવો અને અસુરો વચ્ચે યુદ્ધ થયું, બરાબર. અને શિવજીના જનરલી ફોલોવર્સ હોય મોટા ભાગે, તમે જુઓ ને ભસ્માસુર હોય, રાવણ હોય, બરાબર, એ બધા કેવા હોય? મોટા ભાગે અસુર જ. અપવાદ હોય છે, બરાબર, પણ મોસ્ટલી હવે એ બધા ઉર્ધ્વપુંડ કરે અને આ વૈષ્ણવ એ બધા ઉર્ધ્વપુંડ કરે. તો સુદર્શન મહારાજને આદેશ આપ્યો જાઓ બધા અસુરોનો નાશ કરીને આવો. સુદર્શન મહારાજ ગયા. સુદર્શન મહારાજે જોયું કે ભાઈ આમાં તો બધાએ ઉર્ધ્વપુંડ કર્યું છે, બધાએ વૈષ્ણવ તિલક કર્યું છે, આમાં કયા અસુરો કયા દેવતા? બીજું તિલક કર્યું હોય તો સુદર્શન ગળા ઉપર કઈ રીતના આવે? કારણ કે આ તિલક તો વૈષ્ણવ તિલક છે. સુદર્શન મહારાજ ગળું કાપી ના શકે. સુદર્શન મહારાજ પાછા ગયા ભગવાન પાસે. ભગવાન આમાં કઈ કન્ફ્યુઝન છે, તમે શિવજીને બોલાવો ને કઈક રસ્તો કરો. ભગવાન બોલાવે છે દેવોના દેવ મહાદેવને, આવો મીટિંગ કરવી છે. તો કે શું? તો કે ભાઈ તમારું આ જે તિલક છે ને આનો કઈક સિમ્બોલ કઈક બદલાવો, કે આમાં સુદર્શનજી કન્ફ્યુઝ થઈ જાય છે. એવું છે કે કઈ વાંધો નહીં, કે આપણે નવું તિલક ચાલુ કરીએ, ત્રિપુંડ, બરાબર. પછી મહાદેવે ત્રિપુંડ ચાલુ કરવાનું કહેવાય. બધાના અસુરોને બોલાવ્યા. આપણે હવેથી નવું તિલક ચાલુ કરવાના છીએ, હવે કાલથી આ બધું બંધ કરો, ઉર્ધ્વપુંડ, આપણે બધા ત્રિપુંડ ચાલુ કરો. 3 લીટા ત્રિપુંડ ચાલુ કર્યું. અને ફરીથી સુદર્શન મહારાજ ગયા, જોયું જેટલા ત્રિપુંડ વાળા હતા એ બધાને ગળા કાપીને સુદર્શન મહારાજ આવતા રહ્યા પાછા. દેવોના દેવ. આ રીતના મહાદેવ ઉદ્ધાર કરે છે. સુદર્શન
કોઈનો વધ કરે એટલે એ પણ ઉદ્ધાર છે, સમજો. બરાબર. જયારે ભગવાન શ્રી કૃષ્ણ સુદર્શનમાં તફાવત નથી, જયારે નામ નામીમાં તફાવત નથી, તો સુદર્શન અને કૃષ્ણમાં તફાવત નથી. સુદર્શન કોઈનો વધ કરે તો એ તરી જાય. બરાબર. તો આ રીત છે અલગ અલગ. એક ભક્તિ કરીને તરી જાય અને એક આવી રીતના પણ, બરાબર, પણ એ રસ્તો સાચો નથી. તો દેવોના દેવ મહાદેવ અને આવા 12 મહાજનો, બરાબર, એમને આપણે ફોલો કરીએ. એને જે કર્યું છે, શિવજી કૈલાસ પર્વત ઉપર બેઠા બેઠા શું કરતા હતા? સતત રામ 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 રામ. માતા પાર્વતી શું કરતા? એ પણ રામ નામનો જપ કરતા. એક દિવસ શિવજી આવ્યા, હવે ડિનર અથવા લંચ કઈક હશે, જમવાનો ટાઈમ ને મોડું થઈ ગયું. શિવજી કે ભાઈ બોલાવો, માતા પાર્વતી ક્યાં છે? જમવામાં મોડું થાય છે, ભૂખ લાગી છે. બરાબર. પ્રસંગ છે, હવે તો દેવોના દેવ મહાદેવ ગુણાતીત છે. બરાબર. એને કઈ ભૂખ લાગે, યોગી તપસ્વી છે, પણ એક સરસ મજાની નાની એવી લીલા છે. તો ક્યાં છે? તો જાય છે, નંદીશ્વર જાય છે અને કે છે ભાઈ માતા છે, રામ નામમાં લીન છે અને હજી એના નામ જપ પૂરા નથી થયા. બરાબર. તો કે એક કામ કરો, એમને બોલાવો. બોલાવે છે. પછી ભગવાન શિવ પોતે એને રામ રામેથી રમેથી રમે રામે મનોરમે નામનો જે શ્લોક છે આપે છે અને કે છે. ત્યારે માતાજી વિષ્ણુ સહસ્ત્ર નામ કરી રહ્યા હતા. હા, વિષ્ણુ સહસ્ત્ર નામ. તો વિષ્ણુ સહસ્ત્ર નામ પૂરા નથી થયા. તો એક કામ કરો ને, આ એક શ્લોક બોલો. કયો? રામ રામેથી રમેથી રમે રામે મનોરમે. બીજી લાઈન પણ છે, મારા જીભ ઉપર અત્યારે આવતી નથી. બરાબર. તો કે આ શ્લોક બોલો. સહસ્ત્ર નામ તત્તુલ્યમ રામ નામ વરાનને. રામ નામ વરાનને. સહસ્ત્ર નામ તત્તુલ્યમ. યસ બેનાદો, થેન્ક યુ, થેન્ક યુ. તો શિવજી આ આપે છે, ભાઈ રામનું નામ લો, બધું આવી જાય છે, એમાં ચિંતા કરવાની જરૂર નથી. તો આવા 12 મહાજનો જે કરતા હતા એ આપણે કરવાનું છે. તો બધા અશુભમાંથી મુક્ત થઈ શકીએ છીએ. બાકી કર્મની આટી ગૂટીને સમજવી ઘણી મુશ્કેલ છે. તમે તમારા બળે કર્મની આટી ગૂટીને ઉકેલવા માંગો તો ધેટ ઇઝ ઇમ્પોસિબલ. ભગવાન ના પાડે છે, બહુ મુશ્કેલ છે, બહુ જ મુશ્કેલ છે. હું તમને એમ કહું કે તમે અત્યારે જે તમારા પોઝિશનમાં છો, તમે કોઈ ડોક્ટર છો, કોઈ એન્જિનિયર છો, કોઈની આર્થિક પરિસ્થિતિ સારી છે, કોઈની આર્થિક પરિસ્થિતિ ખરાબ છે. કયા કર્મના કારણે? કયો? આંગળી ઊંચી કરીને. કોઈને ખબર છે? કોઈને ખબર છે? કયું એવું કર્મ હતું કે તમે, તમારો જન્મ ભારતમાં થયો, તમારો જન્મ ફોરેનમાં થયો, તમારી પાસે આ અઢળક સંપત્તિ છે, અથવા તમે નિર્ધન છો? કયા કર્મના કારણે? નથી ખબર. કોઈ પાસે આનો જવાબ નથી. શું કામ? કર્મની આટે ગૂટીને સમજવી બહુ મુશ્કેલ છે, વેરી ડિફિકલ્ટ. ભગવાન કે છે તો શું કરવાનું? તો ભગવાન કે છે કે કર્મ શું છે, વિકર્મ શું છે અને અકર્મ શું છે. આ ત્રણનો પેલા ભેદ તમે જાણી લો, કારણ કે તમને મનુષ્ય જન્મ મળ્યો. અત્યાર સુધી તો જે ગોટાળા કર્યા એ કર્યા, પણ હવે મનુષ્ય જન્મ મળ્યો છે, જે મહામૂલો છે. હવે તમે જાણી લો કર્મ શું, અકર્મ શું, વિકર્મ શું. આને સારી રીતના જાણી લેશો તો એટલીસ્ટ ભવિષ્યમાં તમે બચી શકશો. ફરીથી આ જન્મ થાય, માતાના ગર્ભમાં ઊંધું લટકવું, બરાબર, એ ફસાશો નહીં તમે. એટલે ભગવાન કહે છે આટી ગૂટી અઘરી છે, જાણવું બહુ અઘરું છે, પણ એક કામ કરો કે આ વખતે જાણી લો, તમને ચાન્સ મળ્યો છે. તમે બધા લેવલ 2 માં આવ્યા છે, તમે એક જાણી લો કર્મ શું, અકર્મ શું અને વિકર્મ શું. આ ત્રણેય એક વખત બરાબર જાણી લેશો, તમે કોઈ દી ફસાશો નહીં અને સર્વ અશુભ માંથી તમારી મુક્તિ થઈ જશે. અને વિકર્મી એટલે કોણ? વિકર્મી એટલે કે જે શાસ્ત્રને ફોલો નથી કરતા, વેદોનું પાલન નથી કરતા. તો ગતિ શું થાય ભાઈ વિકર્મીઓની? તો કે એના માટે ગતિ આપણે જાણવી હોય તો 14મો અધ્યાય ભણવાનું, બરાબર ને? ગુણત્રય વિભાગ યોગ, સતોગુણ, રજોગુણ, તમોગુણ. વિકર્મી મોસ્ટલી તમોગુણી, બરાબર. તમોગુણીઓ શાસ્ત્રોનું પાલન નથી કરતા, તો ક્યાં જાય છે? અધો ગચ્છતિ, નીચે ગતિ થાય છે, નીચલી યોનિમાં પ્રાપ્ત થાય છે, જે 14મા અધ્યાયમાં ભણ્યા. અને સંત લોકો દ્વારા પ્રશંસનીય નથી, કારણ કે ભગવાને સ્વયં તમોગુણને કેવો ગુણ કીધો છે? યાદ છે કોઈને શબ્દ? ભગવાને જઘન્ય ગુણ કીધો છે. કેવો? જઘન્ય. સૌથી ખરાબ ગુણ કીધો છે તમોગુણ. ડ્રગ્સ લેવું, વ્યસન કરવું, વ્યભિચાર કરવો, માંસાહાર કરવો, જુગાર રમવું, બરાબર. આ બધા તમોગુણના લક્ષણો છે. ભગવાને પોતે જઘન્ય ગુણ કીધો છે, કારણ કે નીચલી યોનિ પ્રાપ્ત થાય છે અને જીવનનું ઉદ્દેશ્ય છે ને એને હરાવી દે છે. મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું? અથા તો બ્રહ્મ જિજ્ઞાસા, બરાબર ને? હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, હું શું કામ આવ્યા છું, મારા પરમ પિતાનું નામ શું છે, આ જાણવું એ આ જીવનનો ઉદ્દેશ્ય છે. પણ વિકર્મીઓ આ જાણી શકતા નથી. બીજા કર્મીઓ છે એ વેદોનું પાલન તો કરે પણ ફસાઈ જાય. કઈ રીતના? તો કે ભાઈ સ્વર્ગ પ્રાપ્ત કરવું, માનતાઓ, બાધાઓ, યજ્ઞ કરવું, તો
આ બધું કરતા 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 શું થાય કે બહુમાં બહુ તો સત્વગુણમાં આવીને કદાચ ઉપરનું ઇન્દ્રલોક સુધીનું શાસન પ્રાપ્ત થઈ શકે છે. પણ ભગવદ ગીતામાં ભગવાને ફરીથી કીધું કે શિણે પુણ્ય મૃત્યુલોકમ વિસંતિ, પાછા પડીને પાછા ક્યાં મૃત્યુલોકમાં આવશો, ક્યાં મનુષ્ય જન્મ પ્રાપ્ત થાય છે. તો અંતે તો મૃત્યુલોક પ્રાપ્ત થાય છે તો ફાયદો નથી, ગમે એટલા યજ્ઞ કરી લો પણ અલ્ટિમેટલી કોઈ ફાયદો થતો નથી. અને છેલ્લે આવે અકર્મીઓ. અકર્મીઓ છે એ બધું કરે સેવાના સ્તર ઉપર, ભગવાન કૃષ્ણની ભક્તિ, કારણ કે જાણે છે બાકી બધું આપણને બંધન કરાવશે. તો આ મેઇન તફાવત છે વિકર્મી, કર્મીઓ અને અકર્મીઓ. આપણે અકર્મી બનવાનું છે, આપણે કર્મી પણ નથી બનવું અને વિકર્મી તો બિલકુલ નહીં, આપણે અકર્મી બનવાની કોશિશ કરવાની છે. એટલે ભગવાન કહે છે જે મનુષ્ય કર્મમાં અકર્મને જોવે છે અને અકર્મમાં કર્મને જુએ છે એ સર્વ મનુષ્યમાં બુદ્ધિમાન છે અને સર્વ પ્રકારના કર્મોમાં પરોવાયેલો હોવા છતાં દિવ્ય અવસ્થામાં હોય છે. અચ્છા, અકર્મમાં કર્મ જોવું અને કર્મની અંદર અકર્મ. હવે અકર્મ એટલે એવું નહીં કે ભાઈ કામ નહીં કરવાનું, હિમાલયની ગુફામાં જઈને બેસી જવાનું, ઓમ છોડો ઘર બાર ચલો હરિદ્વાર, કોઈ કામ નહીં, પત્નીની ફરજ નહીં, બાળકોનું ભરણ પોષણ નહીં, કાંઈ નહીં, આપણે બધું છોડીને આવતા રહીએ અને જે થવું એ થાય નહીં. અકર્મની અંદર કર્મ, બરાબર, જે આપણે કરીએ છીએ, બરાબર. અકર્મની અંદર કર્મ શોધવું એટલે અકર્મ એટલે ભક્તિ છે, નહીં કે એક જગ્યાએ બેઠું રહેવું. ભક્તિ એટલે સેવા છે. તમે ભગવદ ગીતા ડિસ્ટ્રીબ્યુશન કરો, તમે ક્લાસ એટેન્ડ કરો, તમે માળા કરો, તમે ભગવાનને ભોગ લગાડો. અકર્મની અંદર તમે કર્મ શોધી લીધું. તમે જોબ કરો છો આખો દિવસ, તમે બાળકોનું પાલન પોષણ કરો છો, તો તમારો ભાવ એવો હોવો જોઈએ કે આ બાળક મોટું થઈને કૃષ્ણ ભાવના અમૃતમાં આવશે અને હજારોની સંખ્યામાં જીવોને કૃષ્ણના શરણે લઈ જશે. તો આને તમે અકર્મની અંદર કર્મ જોયું કહેવાય, બરાબર. સેમ તમે કર્મ અને અકર્મમાં કન્વર્ટ કરી નાખો. પેલા પણ તમે રસોઈ બનાવતા હતા ને બધા માતાજીઓ, બરાબર ને, તમારા પતિ, તમારા બાળકો માટે રસોઈ બનાવતા હતા, પણ એ શું હતું? કર્મ હતું. પણ હવે તમે એ કર્મની અંદર અકર્મને ઇન્વોલ્વ કરી દીધું. કઈ રીતના? તો કે ભાઈ હવે એ રસોઈ બને છે કોના માટે? તો કે ભાઈ એ અમારા સ્વામી માટે, કૃષ્ણ માટે બને છે. ભોગ પેલા ભોગ લાગે છે, તુલસી દલ પત્ર અંદર મૂકવામાં આવે છે, ઠાકોરજી અમારા જમે છે અને પછી અમે બધાને આપીએ છીએ. તો આને કહેવાય કર્મની અંદર અકર્મ. અકર્મની અંદર કર્મ, કર્મની અંદર અકર્મ, અલ્ટિમેટલી ભક્તિ, બરાબર. એવું નહીં કે ભાઈ ધારો કે કઈ કામ નથી કરવું, ધ્યાનમાં બેસી ગયા, કારણ કે ધ્યાનમાં બેસો તોય શરીર નિર્વાહ કરવા માટે ભિક્ષાટન તો કરવું જ પડશે ને. અત્યારે કોઈ એવું છે કે ના ના હિમાલયની ગુફામાં જઈને 6 મહિના ભૂખ્યા, ખાધા પીધા વગર રહીને તપસ્યા થશે? નહીં થાય. ત્યાં જઈને પણ પાણીની શોધ કરવી પડશે, ત્યાં જઈને પણ ફળફળાદી શોધવા પડશે, તો જ ધ્યાન ને તપસ્યા થશે, નહીં તો નહીં થાય, બરાબર. એટલે ભગવાન કહે છે તો જે કોઈ આ જાણી લે, બરાબર, તો એ જ્ઞાની બને. તો ભગવાન આગળની વ્યાખ્યામાં કહે છે કે ખરેખર જ્ઞાની કોણ છે? તો જે મનુષ્યનો પ્રત્યેક પ્રયાસ ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહે. તો આપણા તો બધા પ્રયત્ન ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી પૂર્ણ હોય છે ને. સવારથી લઈને સાંજ સુધી આપણે શું કરીએ? કેમ વધારે પૈસા હું કમાઈ શકું, કેમ વધારે ભોગો ભોગવી શકું. ધનથી શું કરી શકાય? જેમ વધારે ધન હોય ને એમ વધારે ભોગો ભોગવી શકાય, બરાબર ને. મોંઘી ગાડી લો તમે, બરાબર. જેમ વધારે ધન હોય એમ વ્યભિચારી થવાની શક્યતાઓ પૂરેપૂરી છે. એટલે જ શ્રીમદ ભાગવતમની અંદર કુંતી મહારાણી કહે છે કે ભગવાન બહુ ધન હોય, બહુ જ્ઞાન હોય, બહુ ઉચ્ચ પરિવારની અંદર જન્મ થયો હોય અને બહુ જ સૌંદર્ય હોય ને ભગવાન, એ તમારા શરણે નહીં આવી શકે. આ 4 વસ્તુ કીધી છે કુંતી મહારાણીએ, બરાબર. એમાં ધનનો ઉલ્લેખ છે, કારણ કે ધન છે ને ઇન્દ્રિય તૃપ્તિ કરવા આપણને પ્રેરે છે. એટલે અહીંયા ભગવાન કહે છે કે ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત હોય તે પૂર્ણ જ્ઞાની છે, એમ સમજાય છે. અને એને સંતજનો એવો કરતા કહે છે કે જેને પૂર્ણ જ્ઞાન રૂપી અગ્નિથી કર્મ ફળને બાળીને ભસ્મ કરી દીધા છે, કર્મના ફળને, બરાબર. પૂર્ણ જ્ઞાની હોય તો જ ઇન્દ્રિય તૃપ્તિથી બચી શકાય. જે લોકો ભગવદ ગીતા વાંચે છે, સમજે છે, લેવલ 1, 2, 3, 4 કરે છે, એ બધાને ખબર છે કે આ ડુંગળી લસણ છોડવા જોઈએ, એને જ્ઞાન છે. એને ખબર છે કે નહીં નહીં નહીં, તમાકુ, પાન માવા, વ્યસનો છોડવા પડશે, બરાબર. જાણ કે મારી ભગવત પ્રાપ્તિમાં આડે આવે છે. સંતજનોએ કીધું છે, જે ઓલરેડી જે મુક્ત આત્માઓ જે પદ્ધતિ, એ પદ્ધતિ છે. તો ભગવાને પોતે કીધું કે તમે જે મુક્ત આત્માઓની પદ્ધતિ છે ને એને ફોલો કરો, નવી પદ્ધતિ નહીં. તો ઓલરેડી જે મુક્ત આત્માઓ છે, જે સંતજનો છે, આપણને કહીને ગયા છે 4 નિયમો પાલન કરો,
વ્યભિચાર ના કરો, ડુંગળી લસણ છોડો. પણ આ ક્યારે થાય? તો કે પૂર્ણ જ્ઞાની હોય તો. અચ્છા, પૂર્ણ જ્ઞાન ક્યાંથી આવશે? તો કે ભગવદ ગીતા વાંચશે. અચ્છા, જે નથી વાંચતા એ તો એવું માનશે શું? જિંદગી મિલેગી ના દોબારા, બીજી વાર જિંદગી મળશે નહીં. અરે યાર, મજા કરી લો ને, ફરીથી આ મનુષ્ય જન્મ મળે કે ના મળે. ગોવા જઈએ, શિમલા જઈએ, આબુ જઈએ, યસ ચીયર્સ, યા પાર્ટી, એન્જોય, મજા કરીએ ને. એકવાર મનુષ્ય જન્મ મળે, શું કામ આવો ટાઈમ વેસ્ટ કરવો જોઈએ? શું કામ? ખબર નથી, કારણ કે જ્ઞાન નથી. ભગવદ ગીતા ક્યારે વાંચી નથી, શાસ્ત્રોનું કોઈ નોલેજ નથી. શાસ્ત્રોનું નોલેજ નથી એટલે ઇન્દ્રિય તૃપ્તિમાં તો ડૂબી જાય, પણ પછી કેરેલા સ્ટોરી પણ બને, બરાબર ને? પછી આપણે હોબાળો કરીએ, પછી આપણે વિરોધ કરીએ. ના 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 ના, વિરોધ કરવાની જરૂર નથી. તમે તમારા બાળકને ભગવદ ગીતાનું જ્ઞાન નથી આપ્યું ને, એટલે કેરેલા સ્ટોરી બને છે. તમારા બાળકને પ્રસાદ લેતા પહેલા મંત્ર આવડતો નથી, એને ખબર નથી કે આ પ્રસાદનું સન્માન કઈ રીતના કરવાનું. ત્યારે તમને વિધર્મીઓ આપણા બાળકોને આવીને શીખડાવી જશે. ત્યારે વિધર્મીઓ આવીને નવી નવી સ્ટોરીઓ આપણને સમજાવીને આપણા બાળકને વિચલિત કરી જશે, બરાબર? દ્રૌપદીના 5 પતિ હતા. અરે સાંભળો, મહાભારત વાંચો. મહાભારતની અંદર લખેલું છે દ્રૌપદી કોણ છે. કોઈ સામાન્ય તમારા મારા જેવી સ્ત્રી નથી, બરાબર? કૃષ્ણને 16,108 રાણીઓ. તે વાંચો રામાયણ, વાંચો શ્રીમદ ભાગવત મહાપુરાણ કે 16,108 રાણીઓ કોણ હતી, તો ખબર પડશે ને. નહીતર તો આવીને કહી જશે તમારા કૃષ્ણ આવા હતા, છોકરીઓ સાથે લીલા કરતા હતા, આવા ભગવાન ના હોય. અને આપણા છોકરા માની પણ જશે. શું કામ? શાસ્ત્રનું જ્ઞાન નથી. જ્ઞાન હશે તો જ ઇન્દ્રિય તૃપ્તિથી બચી શકાય, અને તો જ તમે એને વિધર્મી બનતા અટકી શકશો. તમારા બાળકને તમે ભગવદ ગીતા નહીં આપો, તમારા બાળકને હાથની અંદર કુરાન હશે ભવિષ્યની અંદર. તમે બિલકુલ ચિંતા નહીં કરતા, હશે જ, અમારી ગેરંટી છે. થઈ પણ રહ્યું છે. હમણાંનો એક દાખલો હું તમને આપું, રિયલ ઇન્સિડન્ટ એક આપું તમને. મુંબઈનું જૈન પરિવારના 4 છોકરાઓ બહુ સ્ટ્રિક્ટલી ફોલો કરે, જૈનિઝમ સ્ટ્રિક્ટલી ફોલો કરે, ખાવા પીવાનું બધું પરફેક્ટલી, બધું બરાબર. હવે ગયા વર્ષની વાત છે, ખબર પડી કે બાળકો જીમમાં જાય છે અર્લી મોર્નિંગ, બરાબર? પછી ખબર નહીં વર્તનમાં ચેન્જ છે, ફિલોસોફીમાં માનતા નથી, ખાવા પીવામાં, બિહેવિયર માનતા. તો એના પરિવારને થોડુંક ડાઉટ ગયો, તો જોયું કે શું ચાલી રહ્યું છે એક્ઝેક્ટલી. એક દિવસ પીછો કર્યો અર્લી મોર્નિંગમાં, તો બધા બાળકો મસ્જિદમાં જતા હતા ને નમાજ પડતા હતા. જૈનના બાળકો માથે રૂમાલ બાંધીને અર્લી મોર્નિંગ નમાજ પડતા હતા. પછી જોયું કે આવું શું કામ થયું? તો કે ભાઈ એક આવું એસોસિએશન ચાલે છે જે બાળકોને ગેમ રમાડે છે, બાળકોને ઓનલાઈન ગેમ રમાડે છે, અને એમાં બાળકો ગેમમાં જીતતા નથી ત્યારે એને કાઉન્સેલિંગ કરવામાં આવે છે કે તમે અલ્લાહને માનશો, તમે કુરાન વાંચશો, તમે નમાજ પડશો, તમે ગેમમાં જીતી જશો. અને બાળકો એવું કરે છે ને ગેમમાં એને જીતાડી દે છે. હવે આ ટોટલ સ્કેન્ડલ ચાલે છે. આવું ઘણું બધું છે, લાઈવ છે આ પ્રોગ્રામ, તોય હું કહું છું તમને કે આવું ચાલે છે. બાળકોને બચાવવા હોય ને ભગવદ ગીતા આપો, બાકી માથે ઓડીને રોવાનું આવશે. આ બહુ ક્લિયર કટ છે આગળ જતા, બરાબર છે? કારણ કે એ લોકોની જે છે ને પ્રોપેગેન્ડા એ બહુ ક્લિયર કટ છે. તમે બધા સેક્યુલર બનો, એ સેક્યુલર નહીં બને. તમે બનો સેક્યુલર, હિન્દી ચીની ભાઈ, હિન્દી મુસ્લિમ ભાઈ, તમે બનો, એ લોકો નહીં બનવાના. ભગવદ ગીતા આપો તમારા બાળકોને. તો દિવ્ય જ્ઞાન ની વાત થઈ રહી છે આપણે, કે જ્ઞાન આપો બાળકને. અને સંતજનો એવો કરતા કહે છે કે જેને પૂર્ણ જ્ઞાન રૂપી અગ્નિથી કર્મ ફળને પાડે. હવે અહીંયા જ્ઞાનને ફાયર સાથે કમ્પેરિઝન કર્યું છે. ફાયર એટલે અગ્નિ, બરાબર? બર્ન, કાર્મિક રિએક્શન. અગ્નિથી બધું બળીને શુદ્ધ થઈ જાય ને, એવી રીતના જ્ઞાન એ અગ્નિ છે, બધા પાપ કર્મોને બાળીને ભસ્મ કરી નાખે છે. ભગવાન આપણને સમજાવી રહ્યા છે. આગળ ભગવાન કહે છે કે પોતાના કર્મના ફળોની સર્વ આસક્તિનો ત્યાગ કરો. હવે આ તો બીજા અધ્યાયના 47માં શ્લોકમાં કીધું, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, રાઈટ? ત્યાંથી ચાલે છે એક જ વસ્તુ, કર્મ કરો, ફળની આસક્તિ છોડો, કર્મ કરો, ફળની આસક્તિ છોડો. ભગવાન ફરીથી કહે છે આસક્તિને છોડી દો. અને જુઓ, ફળ પ્રત્યેની આસક્તિ નહીં હોય, સદા સંતુષ્ટ અને સ્વતંત્ર રહી શકાય છે. સ્વામિત્વનો ભાવ નથી એટલે સ્વતંત્ર, સર્વ પ્રકારના કાર્યોમાં પરોવેલો રહેવા છતાં કોઈ સકામ કર્મ કરતો નથી. ફળની એને આશા નથી, કર્મ કરે છે. આનું ઉદાહરણ આપણે 2 બાળકોનું બીજા અધ્યાયમાં લીધું હતું. પરીક્ષામાં 2 બાળકો બેઠા હોય, તમને યાદ હશે, હું ફરીથી એક્ઝામ્પલમાં નથી જતો. એકનું ફોકસ રીડિંગમાં, એકનું ફોકસ રિઝલ્ટ ઉપર. કોનું રિઝલ્ટ સારું આવે? જેનું ફોકસ રીડિંગમાં છે, બરાબર? બાકી જે બાળક સતત ચિંતાતુર છે એનું રિઝલ્ટ સારું નહીં આવે. તો ફળની આશા નથી, તો સુખ દુઃખ હોય, જય પરાજય હોય, ડર આનંદ હોય, આમાં વિચલિત નથી.
હંમેશા અકર્મ કરે, સતત હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એને કઈ લેવા દેવા જ નથી, પાપ કર્મ સાથે નહીં, પુણ્ય કર્મ સાથે પણ નહીં. બરાબર, હંમેશા ભગવાનની ભક્તિમાં એ લીન છે. અને એને ખબર છે કે અલ્ટિમેટ ટ્રુથ તો આ જ છે. બરાબર, એટલે કોઈ સકામ કર્મ નહીં કરે. સકામ કર્મ એટલે નહીં કરે એટલે તે પુણ્ય કર્મ નહીં કરે. અચ્છા, તો એ બધા પ્રત્યે જડ થઈ જશે, રોડ ઉપર નીકળશે, એને કોઈ નિરાધાર કોઈ વૃદ્ધને જોવે, બરાબર, અને એને કઈ હેલ્પ ની જરૂર પડે તો વૈષ્ણવો જડ થઈ જાય. નહીં, અકર્મ, પુણ્ય કર્મ નથી કરવાનું, જે થવું આવું નહીં. એ કરશે, બધી રીતના એ હેલ્પ કરશે, પણ એ હેલ્પ એવી રીતના કરશે કે પોતાની અંદર સ્વામિત્વનો ભાવ નહીં, કે ના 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 આ તો કૃષ્ણના અંશ છે. કારણ કે ભગવાને કીધું મમે વાંશો જીવ લોકે જીવભૂત સનાતન. ભગવાનના અંશ છે, વૃદ્ધ છે, ખરેખર સહાયતાની જરૂર છે, તો વૈષ્ણવ હાથ પકડીને એનો રસ્તો ઓળંગશે, ખાવા પીવાની વ્યવસ્થા કરશે, અને કરે પણ છે. એવું નથી કે વૈષ્ણવ બની જાય એટલે જડ બની જાય. ના ના ના, પાપ અને પુણ્યથી બચવાનું, કોઈ પુણ્ય પણ નહીં કરવાના. રસ્તામાં જતા હોય અને કોઈ નિરાધાર ગાય છે, બીમાર છે, ના ના ના, વૈષ્ણવો છે એ હરે કૃષ્ણ. તો વૈષ્ણવ બધું કરે છે. અને ઇવન તમે આપણી બધા મંદિરો જુઓ, ફૂડ ફોર લાઈફ ચાલે છે, કેટલા માણસોને રોજે જમવાનું આપણે ઇસ્કોન ટેમ્પલ આપી રહ્યા છે. બધા મંદિરો સાથે સંલગ્ન ગૌશાળા છે, બરાબર, બધું ચાલે છે. જ્ઞાન આપીએ છીએ, નિસ્વાર્થ ભાવે બધાને ભગવદ ગીતા આપીએ છીએ. સૌથી મોટું દાન તો આ છે જે આપણે કરી રહ્યા છીએ, જ્ઞાન યજ્ઞ. તો સકામ કર્મ નથી કરતા, એવું નહીં કે કર્મ નથી કરતા, પણ અકર્મ કરીએ છીએ. તો ભગવાન આગળના શ્લોકની અંદર આવો જ્ઞાની મનુષ્ય મન તથા બુદ્ધિને સંપૂર્ણપણે સંયમિત કરીને કાર્ય કરે છે. મનને સંયમિત કરવું કઈ રીતના? જપ કરવાથી. અને બુદ્ધિને સંપૂર્ણપણે સંયમિત કઈ રીતના? ભગવદ ગીતા વાંચીને. બુદ્ધિ સંયમિત ક્યારે થાય? બુદ્ધિ બે પ્રકારની, ભૌતિક અને આધ્યાત્મિક. ભૌતિક હોય તો વ્યવસ્થા કરશે, વ્યભિચાર કરવાની, જુગાર રમવાની, આ બધી વ્યવસ્થા કરશે તમારા માટે. અચ્છા, બુદ્ધિ આધ્યાત્મિક હોય તો તમને રોકશે નહીં, આ ન કરાય, આ ન કરાય, આ ન કરાય. એને કહેવાય આધ્યાત્મિક બુદ્ધિ. તો મન અને બુદ્ધિ સંપૂર્ણપણે સંયમિત, પોતાની સંપત્તિના સ્વામિત્વનો સર્વથા ત્યાગ. સંપત્તિ છે એવું નથી વૈષ્ણવ બધા નિર્ધન છે, સંપત્તિ છે. કેટલાય મોટા મોટા ડોક્ટરો, એન્જિનિયરો, આઈઆઈટી પ્રોફેસરો, ફોર્ડ કંપનીના માલિક છે આપણે ઇસ્કોનની અંદર, દીક્ષિત છે, અઢળક સંપત્તિના માલિક છે, પણ સંપત્તિનો ભાવ નથી, સ્વામિત્વનો ભાવ નથી. મારી પાસે જે કઈ છે કોનું છે? કૃષ્ણનું છે. આ ભાવ સાથે, બરાબર. અને જીવન નિર્વાહ અર્થે ખપ પૂરતું કાર્ય કરે. ખપ પૂરતું કાર્ય એટલે કે એવું નહીં કે 24 કલાક કામ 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 નહીં, બરાબર, સતત કામ. જે લોકો 12 કલાક 15 કલાક કામ કરીને પછી સીઈઓ બનવું, ચેરપર્સન બનવું, બહુ મોટા માણા બનવું છે, બહુ મોટો વ્યક્તિ હું બને. અચ્છા, પછી શું કરવાનું? તો કે બસ સ્ટોપ ઉપર જઈને ત્યાં બેસીને પછી ઝંડા ગાડી દેવાના. હા, ઝંડા ગાડી. અચ્છા, ઝંડા ગાડીને શું કરવાનું? તો કે બસ એ ઝંડાની નીચે બેસી અને બ્રાન્ડેડ દારૂ પીવાનું. મૂળ તો આ જ કરવાનું છે ને. ટોપ લેવલ ઉપર જઈને વધુમાં વધુ ઇન્દ્રિય તૃપ્તિ કરવાની, વધુમાં વધુ ભોગો ભોગવવાના. દુબઈ જવું, બેંકોક જવું, થાઈલેન્ડ જવું, વધારે પૈસા હોય તો પેરિસ જવું. શું કામ ભાઈ? ભોગ ભોગવવા માટે. ખબર જ છે ને આપણને માણસો શું કરી રહ્યા છે. જેની પાસે બહુ ધન છે થાઈલેન્ડ જાય છે, બેંકોક જાય છે. ઓછું ધન છે ભારતમાં વ્યવસ્થા કરે છે, બહુ ઓછું ધન છે પોતાના શહેરમાં વ્યવસ્થા કરે છે. પણ અલ્ટિમેટલી ઉપયોગ શું છે ધન? કારણ કે પોતાની જાતને સ્વામિત્વનો ભાવ માને છે. બીજું, જીવન નિર્વાહ કરતા વધારે ધન છે એ ક્યારેક હેરાન કરે છે. પણ જો ધનને કૃષ્ણમાં લગાડી દે તો ચિંતા નથી. ભગવદ ગીતા વાંચીએ તો ચિંતા નથી, બરાબર. એટલે આ પ્રમાણે કર્મ કરતો પાપ પૂર્ણ કર્મ ફળોથી પ્રભાવિત થતો નથી. ક્યારે? અકર્મ કરતો હોય ને તો, ખપ પૂરતું કરતો હોય ને તો. જે મનુષ્ય અનાયાસે થતા લાભથી સંતુષ્ટ રહે છે. હા, ઠીક છે, ક્યારેક પ્રમોશન મળી ગયું, બરાબર, અને ઠીક છે, ચાલો, લાભથી તો એમાં કઈ ચિંતા નહીં, એનાથી એ સંતુષ્ટ નથી, બરાબર, સંતુષ્ટ રહે છે. અનાયાસે કઈ લાભ મળી ગયો તો સંતુષ્ટ. દ્વૈત ભાવથી રહી. દ્વૈત ભાવ એટલે શું? દ્વૈત ભાવ એટલે સુખ અને દુઃખ, બરાબર, જય પરાજય, બરાબર, આનંદ શોક, આને કહેવાય દ્વૈત ભાવ. તો દ્વૈત ભાવથી રહિત છે. શું કામ દ્વૈત ભાવથી રહિત છે? તો કે આગળ તો આપણે આ બધું ભણી ગયા છીએ કે સ્વામિત્વનો ભાવ નથી, કર્મના ફળ પ્રત્યે આસક્તિ નથી, એટલે કોઈની ઈર્ષા નથી કરતો, સફળતા હોય નિષ્ફળતા હોય બેમાં સ્થિર. એટલે કર્મ કરે છે પણ એ બદ્ધ થતો નથી, કારણ કે એનું કર્મ કેવું છે? અકર્મ. એટલે અહીંયા ભગવાન એક સાયન્સ સમજાવે છે
કે કર્મ કરતા હોવા છતાં કેવી રીતના કર્મ બંધન ના થાય એનું સાયન્સ છે, બરાબર. કારણ કે એને ઈર્ષા નથી કોઈ પ્રત્યે, એટલે કોમ્પિટિશન નથી. અને આજે આપણે બધા શેમાં બધા પડેલા છીએ? ગળા કાપ કોમ્પિટિશનમાં. બાજુવાળાની થોડીક જો પ્રગતિ થઈ ગઈ ને ભાઈ, તો આપણા પેટમાં તેલ રેડાય. પેલા બાજુવાળાએ જો BMW લઈ લીધી તો તરત જ આપણે વાત કરવામાં, એની પાસે ક્યાંથી પૈસા હતા, કે BMW ક્યાંથી લાવ્યું હોય? નક્કી કઈક જુગાર બુગાર રમ્યો લાગે, કા કોકને બૂચ મારી દીધું લાગે. પણ તારે શું, એને જે કર્યું હોય તું ભક્તિ કર ને ભાઈ. આપણને પેલા તો બીજાને ઈર્ષા, બરાબર. એટલે ઈર્ષા નથી કરતો, એટલે સફળતા નિષ્ફળતામાં બેયમાં સ્થિર છે, અને એટલે કોઈ પણ કર્મથી બંધન નથી. એટલે વૈષ્ણવો ક્યારેક ગળા કાપ કોમ્પિટિશનમાં નથી, કારણ કે એ ઓલરેડી ટોપ લેવલે છે. વૈષ્ણવ કોમ્પિટિશનમાં નથી એનો મતલબ એવું નથી કે નિકૃષ્ટ છે, નહીં, ટોપ લેવલે છે. કારણ કે એને જીવનનો અલ્ટિમેટ ધ્યેય ખબર છે, બરાબર છે. તો કર્મ કરતા હોવા છતાં બંધ નથી. અને હવે 5 મિનિટના બ્રેકનો સમય થઈ ગયો છે, તો કોને કીર્તન લેવાનું છે? બોલો, કોણ કીર્તન લેશે? પછી આગળના શ્લોક આપણે. કોઈએ તો ઈચ્છા નથી દર્શાવી, મતલબ કોઈ ઈચ્છા ઈચ્છા નથી. દર્શાવી. વૈષ્ણવ ભજન કોઈએ નથી લીધું. હરે કૃષ્ણ પ્રભુજી, હું લઈ હરે લઉં. કૃષ્ણ. હાજી, લઈ લો. ગોળીય વૈષ્ણવ ભજન હોય એવું લેજો. સરસ. ઓકે ઓકે, હા. મને ગૌડીય ભજન નથી આવડતું. મને તમે જે તૈયાર આવડે કરી લો સ્વેનીજી, આજે બેનાબેન લઈ લે છે. ચલો બેનાબેન. મથુરા ના રાજા થયા છો, ગોવાળો ને ભૂલી ગયા છો. મથુરા ના રાજા થયા છો, ગોવાળો ને ભૂલી ગયા છો. માને તેને બોલે ગયા છો રે. હે ઓધાજી મારવાને બધીને ન માને તું નમાવી લે સુરે. હે ઓધાજી મારવાલાને બધીને કહેજો. એક વાર ગોકુળ માતાજીને મોડે થાઓ. એક વાર ગોકુળ માતાજીને મોડે થાઓ. ગાયોને સંભાળી જાઓ રે. હે ઓધાજી મારવાલાને બધીને કહેજો. કાનાની મરજી મારશો, જે માંગે તે લાવી દેશું. કાનાની મરજી મારશું, જે માંગે તે લાવી દેશું. કુબજાને પટરાણી કહેશું રે. હે ઓધાજી મારવાલાને વધીને કહેજો. તમે છો ભક્તોના તારા, એવી અમને હૈયા ધારા. તમે છો ભક્તોના તારા, એવી અમને હૈયા ધારા. ગુણ ગાય ભગો ચારણ રે. હે ઓધાજી મારવાલાને વધીને કહેજો. ન માને તો મનાવી લેશું રે. હે ઓધાજી મારવાલાને વધીને કહેજો. હરે કૃષ્ણ મહારાજ.
હરે કૃષ્ણ માતાજી, ખૂબ સરસ, ખૂબ સરસ. થેન્ક યુ સો મચ. આ ભજન કોનું હતું? આના ઓથર કોણ છે? ચારણ, ભગો કોણ છે? ચારણ. સરસ, ચલો, સરસ ભજન. થેન્ક યુ. તો તમારા ચેટ બોક્સ ની અંદર એટેન્ડન્સ લિંક આવી ગઈ છે. તમે બધા એટેન્ડન્સ લિંક ભરી દેજો. ના સમજાય ભરવામાં તો હેન્ડ રેઝ કરજો, છેલ્લે સમજાવીશું તમને. આગળ વધીએ આપણે આજના શ્લોકમાં, જ્યાંથી વિરામ લીધો છે ત્યાંથી. ઓકે, ઇઝ ઇટ વિઝિબલ? 23મો શ્લોક. હા પ્રભુજી. ઓકે, તો હવે ભગવાન આગળ કહે છે કે જે મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રત્યે અનાસક્ત છે. કયા ગુણો છે ભૌતિક પ્રકૃતિના? ફટાફટ બોલી જાઓ. કયા ગુણો? સત્વ, રજસ અને તમસ. આના પ્રત્યે અનાસક્ત. શું કામ અનાસક્ત? તો કે ખબર છે ભાઈ, સત્વ ગુણ છે સોનાની સાંકળ, રજો ગુણ છે ચાંદીની સાંકળ, તમો ગુણ છે એ લોખંડની સાંકળ. બધી સાંકળ સત્વ ગુણ બાંધે છે. કઈ રીતના? સુખ સંગેન, જ્ઞાન સંગેન. અચ્છા, રજો ગુણ બાંધે છે કઈ રીતના? સકામ કર્મોથી. તમો ગુણ બાંધે છે કઈ રીતના? અજ્ઞાનથી. તો અલ્ટિમેટલી તો બધાય નર્કની યોનિમાં જ ઘુસડવાના છે આપણને છેલ્લે તો. કારણ કે સત્વગુણ થી બહુમાં બહુ તો સ્વર્ગ પ્રાપ્ત થાય, પણ ત્યાંથી ધક્કો મારીને પાછા મનુષ્ય જન્મ અહીંયા આપણે લેવાના અને અહીંયા પાપ કરીને નીચે જવાના. ટૂંકમાં વાયા નીચે જવાના છે. તમો ગુણ થી ડાયરેક્ટ નીચે જવાના છે. રજો ગુણ માંથી થોડો પોઝ આપીને નીચે જવાના છે, પણ નીચે જવાનું કન્ફર્મ. સત્વગુણ માર્યો, રજો ગુણ માર્યો કે તમો ગુણ માર્યો. એટલે ભગવાને કીધું છે ત્રૈગુણ્યા વિશે વેદા નૈસ્ત્રેય ગુણ્યો હવા અર્જુન. હે અર્જુન, ત્રણેય ગુણોથી પરથા ગુણાતીત અવસ્થા પ્રાપ્ત કર, શુદ્ધ સત્વની અવસ્થા પ્રાપ્ત કર. તો ભગવાન પણ અહીંયા કહે છે કે ત્રણેય ગુણો પ્રત્યે અનાસક્ત અને જે દિવ્ય જ્ઞાનમાં પૂર્ણપણે સ્થિત થાય છે. દિવ્ય જ્ઞાન એટલે કયું? ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, દિવ્ય જ્ઞાન છે, ભગવાનનું જ્ઞાન છે. આમાં પૂર્ણપણે સ્થિત થયેલું છે. લેવલ 1, 2 શ્રીમદ ભાગવતમ ક્લાસ ભગવદ્ ગીતા, તો સંપૂર્ણપણે દિવ્યતામાં એ લીન થઈ જાય છે. બેંગાલી વર્ડ આવે છે એટલે કીર્તન કરતા પણ ટફ લાગે છે. કોણ કે છે? તરલજી કે છે. તરલજી, બેંગાલી ભજન છે ને, તમે એક વખત ખાલી યુટ્યુબમાં સાંભળો, તમે ગુજરાતી ભજનો ભૂલી જશે, અમારી ગેરંટી છે. તમે એકવાર ભક્તિ વિનોદ ઠાકોર ના ભજનો સાંભળો, તમે એકવાર નરોત્તમ દાસ ઠાકોરજીના ભજનો સાંભળો, તમે એકવાર શીલ પ્રભુપાદજીના ભજનો સાંભળો, તમે ભૂલી જશો. એટલો રસ છે એની અંદર, એટલો રસ છે કે એ શબ્દોની અંદર એટલો ભાવ છે. નરોત્તમ દાસ ઠાકોર છે, ભક્તિ વિનોદ ઠાકોર મહારાજ છે, ભજન ખૂબ સુંદર છે. ટ્રાય કરો ને. આપણે ફિલ્મના સોંગ કેમ તરત આવડી જાય? મૂવી રિલીઝ થયો હોય, ફિલ્મના સોંગ તરત આપણે બધા ગણગણાવવા માંડીએ છીએ. એમાં તો અઘરું નથી પડતું. હિન્દી, આપણે ગુજરાતી, બાય બોર્ન ગુજરાતી હોય, હિન્દી આપણને આવડતું ન હોય તો હિન્દી મૂવી જોવા જાય અને હિન્દી મૂવી સમજાય પણ જાય ને હિન્દી સોંગ પણ આવડે આપણને. હવે તો ઇંગ્લિશ મૂવી જોવા જાય. હવે ઇંગ્લિશમાં આપણે માતૃભાષા નથી. ભણતા હતા તેથી ઇંગ્લિશ ચોપડી વાંચતા નહોતી આવડતી આપણને, પણ ઇંગ્લિશ મૂવી જોવા જાય છે આપણે, બરાબર ને? અને સમજાય પણ જાય છે. વાય? રસ છે એમાં. જ્યાં રસનો વિષય આવે ને એટલે બધું આવડી જાય છે. એટલે એમ જયારે તમને રસ આવશે, જયારે તમને ખબર પડશે નરોત્તમ દાસ ઠાકોર કોણ છે, સડ ગોસ્વામી આચાર્ય આપણા ગણ કોણ છે, એટલે રસ આવશે. રસ આવશે એટલે એની ભાષા સમજાઈ જશે તમને. પ્લીઝ ટ્રાય. જે મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રત્યે અનાસક્ત, સંપૂર્ણપણે છેલ્લે આપણે જોયું દિવ્યતામાં લીન થાય છે. આગળ કે છે આ શ્લોકની અંદર ઘણી બધી જગ્યાએ બ્રહ્મ બ્રહ્મ બ્રહ્મ, બ્રહ્માણ પરમ બ્રહ્મ, હવિ બ્રહ્માગ્નો બ્રહ્મણા ઉત્તમ, બ્રહ્મવતેન ગંતવ્યમ બ્રહ્મ કર્મણ સમાધિન. બ્રહ્મ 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 કન્ફ્યુઝ થઈ જાય આપણને કે ભાઈ આ આટલી બધી વાર બ્રહ્મ છે તો આ બ્રહ્મ બ્રહ્મ બધો અર્થ સેમ છે કે અલગ અલગ છે? પણ જયારે શીલ પ્રભુપાદ જેવા આચાર્ય આવે ત્યારે સમજાવે કે બ્રહ્મનો અર્થ જે તે શ્લોકના અનુસંધાને થાય. બ્રહ્મનો અર્થ ખાલી નિરાકાર બ્રહ્મ નહીં, બ્રહ્મનો અર્થ ખાલી નિર્ગુણ નહીં, બ્રહ્મનો અર્થ અમૃત પણ થાય, બ્રહ્મનો આત્મા પણ અર્થ થાય, બ્રહ્મનો જન્મ મૃત્યુથી પરે પણ થાય, બ્રહ્મનો અર્થ દિવ્ય વસ્તુ પણ થાય. બરાબર? તો જે કઈ દિવ્ય છે, જે કઈ ભગવાન સાથે જોડાયેલું છે બ્રહ્મ, એટલે પ્રભુપાદ સરસ મજાનો અનુવાદ આપે છે કે જે મનુષ્ય કૃષ્ણ ભાવના અમૃતમાં પૂરેપૂરો તલ્લીન હોય છે, બરાબર, બ્રહ્મ કર્મ સમાધિના, તેને પોતાના આધ્યાત્મિક યોગદાનના કારણે અવશ્ય ભગવાનની પ્રાપ્તિ થાય છે. બ્રહ્મેવ તેને ગંતવ્યમ, એને બ્રહ્મ પ્રાપ્ત થાય છે, એને ભગવાનની પ્રાપ્તિ થાય છે. બ્રહ્મનો અર્થ ભગવાન પણ થાય છે. બરાબર? જનરલી બધી જગ્યાએ પરમ બ્રહ્મ એટલે ભગવાન,
પણ ઘણી જગ્યાએ બ્રહ્મ એટલે પણ ભગવાન અર્થ લીધેલો છે. કારણ કે બ્રહ્માણ પણ બ્રહ્મ હવિ બ્રહ્માગ્નો, એમાં જે હવન છે પણ બ્રહ્મ. આપણે જે કરીએ છીએ, આપણા જે કાન છે એ શું છે? હવન કુંડ છે, બરાબર. અને એમાં જે આહુતિ રૂપે જે શબ્દ પડે છે શું? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ એક શબ્દ કુંડમાં પડે છે, એ પણ બ્રહ્મ દિવ્ય છે. તો આ શ્લોકનો જે સરળ અર્થ છે એ એવો છે કે ભગવાન સાથે જોડાઈ જાય એટલે બધું દિવ્ય થઈ જાય છે. તમે જો ઘણા બધા મંદિરમાં તમે ગયા હશો, સ્ટીલની રેલિંગ હોય ને આગળની સાઈડમાં, સ્ટીલની રેલિંગ, નીચે પથ્થરનો ફર્શ માર્બલ હોય. હવે એ જ માર્બલ છે એ રાજસ્થાનમાં જઈએ તો ઢગલાબંધ ફેક્ટરીઓ છે ને માર્બલ. તો ક્યારે આપણે ફેક્ટરીની વિઝિટ લીધી ને ત્યાં જઈને માર્બલને દંડવત પ્રણામ કર્યું? આપણે નથી કરતા ને. એ સ્ટીલની રેલિંગ છે, લુહારને દુકાનની અંદર ઢગલાબંધ પડેલી હોય ને ત્યાં આપણે અડીને આમ દર્શન કરીએ છીએ? નથી કરતા, બરાબર. એ જ આરતી જયારે તાંબા પિત્તળની આરતી, તાંબાની આરતી, કોપરની આરતી આપણી પાસે આવે અને આપણે એને આ રીતના હાથ કરીને આપણા માથે લઈએ છીએ. એ જ કોટન જે રૂની વ્હાઈટ છે એ પ્રજ્વલિત કરે તો આપણે એની ઉપરથી, હવે સેમ અગ્નિ છે, ઘરે આમ લાઇટર તમે કરો તો લાઇટરમાં અગ્નિ થાય, તો લાઇટરને આપણે આમ આરતી લઈએ છીએ? નથી લેતા. પણ ભગવાનના જે દીપ છે એની આપણે આમ લઈને માથે ચડાવી આરતી લઈએ. શું કામ? તો કે એ બધું ભગવાનમાં જોડાઈ ગયું. એ બધું જે કઈ છે ભગવાનમાં જોડાઈ ગયું એટલે શું થઈ ગયું? બ્રહ્મ દિવ્ય થઈ ગયું. જે કોઈ ભગવાનમાં જોડાય કેવા થઈ જાય છે? દિવ્ય થઈ જાય છે. આજે જો શીલ પ્રભુપાદજી છે, તમે જો કે એક પણ સમય એવો નહીં હોય કે જેમાં પ્રભુપાદની આરતી નહીં થતી હોય. કારણ કે આ વિશ્વના બધા કોન્ટિનેન્ટ, બધા ખંડ, બધા દેશની અંદર ઇસ્કોનના મંદિર છે. બધામાં ટાઈમ ઝોન જુદા જુદા છે. એટલે અત્યારે પણ ક્યાંક ને ક્યાંક અત્યારે ગુરુ પૂજા ચાલતી હશે. અડધી કલાક પછી ક્યાંક ને ક્યાંક ગુરુ પૂજા ચાલતી હશે. 10 મિનિટ પછી ક્યાંક ને ક્યાંક ગુરુ પૂજા ચાલતી હશે ને. ક્યાંક તો ગુરુ પૂજા ચાલતી હશે અને ચાલતી જ હશે આખા વિશ્વમાં. મતલબ 24/7 365 શીલ પ્રભુપાદજીની પૂજા થઈ રહી છે. વાય? શું કામ? પ્રભુપાદે ક્યારે આવીને એવું ના કીધું હું ભગવાન છું, પણ પ્રભુપાદે એમ કીધું હું કૃષ્ણનો દાસ છું. અને એને આપણને કૃષ્ણ અને રાધાજી આપ્યા, રામચંદ્રજી આપ્યા, બરાબર. તો જે લોકો ભગવાન સાથે જોડાઈ જાય કેવા થઈ જાય? દિવ્ય થઈ જાય છે, બ્રહ્મ સ્વરૂપ થઈ જાય છે, બરાબર. તો આ એના જેવી વસ્તુ છે. 3 ઉદાહરણ આપ્યા છે કે તમે કેશિયર હોય, બેંકમાં હોય, કેટલી બધી લેવડ દેવડ કરતો હોય, પણ પોતાના ખિસ્સામાં પૈસા મૂકી દે? ના મૂકી દે. મૂકી દે તો ધરપકડ થઈ જાય. સૈનિક છે એ સરહદ ઉપર કેટલાને અંધાધૂંધ મારી નાખે જયારે ઉપરી અધિકારીનો આદેશ હોય ત્યારે. પણ એ જ વેકેશનમાં ઘરે આવ્યો હોય તો, અને ત્યાં ગનથી 1-2 જણાને મારી નાખે તો તરત એના ઉપર કાર્યવાહી થાય. બરાબર. ફેર છે. કોના માટે કરીએ છીએ? ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. એટલે ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન તું મારા માટે કર્મ કર. વધ તો કરવાનો જ છે, પણ કોના? મારી પ્રસન્નતા માટે કર. તો કર્મનું બંધન થશે. બરાબર. હવે આપણે આગળ અલગ અલગ પદ્ધતિઓ છે, બરાબર. એ પદ્ધતિ 1 થી લઈને 10 પદ્ધતિ જે પ્યુરિફાય બધી મેથડ છે. ઘણા બધા માણસો અલગ અલગ મેથડ અપનાવતા હોય છે. જ્ઞાન તરફ ઉન્નત થવાની, ભગવાન તરફ ઉન્નત થવાની જે પદ્ધતિઓ, એ આ બધા શ્લોક તમે જોવો ને તો એની અંદર આ પદ્ધતિ આપેલી છે. સૌથી પહેલી પદ્ધતિ, બીજી, આ બધું આપણે લાઈન ટુ લાઈન શ્લોકમાં લઈએ. તમે અહીં જોવો છો કે અહીં એક જ જગ્યાએ 10 પદ્ધતિ આપી છે. પણ પેલા શ્લોકની અંદર આપણે જઈએ તો 4.25 એમાં 2 પદ્ધતિ છે, દેવતા પૂજા અને બ્રહ્મમાં ત્યાગ. તો ઘણા બધા કરતા હોય છે, દેવી દેવતાઓની પૂજા કરતા હોય. ઠીક છે, કૃષ્ણની પૂજા નથી કરતા, એટલીસ્ટ દેવી દેવતાઓની પૂજા કરતા કરતા એને ક્યારેક ખબર પડશે કે ના દેવી દેવતાઓ અધિકારી છે અને ભગવાન છે, પરમ સ્વામી છે બધાના. તો એમ કરતા કરતા એ આવશે, બરાબર. એક આ પદ્ધતિ છે. અને કેટલાક છે પરમ બ્રહ્મ રૂપી અગ્નિમાં યજ્ઞ અર્પણ કરે છે. એટલે કે ઘણા બધા નિરાકાર બ્રહ્મની ઉપાસના કરે છે. 2 પદ્ધતિ છે, બરાબર. 2 પદ્ધતિ અપૂર્ણ છે, પણ એ સ્ટેપ છે, એ રસ્તા છે ભગવાન પાસે જવાના. ધીમે ધીમે રસ્તા છે. સાવ નાસ્તિક હોવું એના કરતા ભગવાન એમ કહે છે કે ઠીક છે, કોઈક છે યજ્ઞો દ્વારા દેવોને સારી રીતના પૂજે છે, અથવા કોઈક નિરાકાર બ્રહ્મની ઉપાસના. આ 2 પદ્ધતિ, બરાબર. અને દેવતાના ઉપાસકો હોય મોટા ભાગે ત્યાગ કરે, પણ શેના માટે? માનતા કરે, પણ શેના માટે? તો કે તમે મારી માનતા પૂરી કરશો ને તો હું તેલનો ડબ્બો અર્પણ કરીશ, તો હું નારિયેલ ચડાવીશ, તો હું ખુલ્લા પગે. અચ્છા, નહીં કરો તો નહીં કરું. આ દેવી દેવતાઓના ભક્તો છે. નિરાકારવાદીઓ કેવા છે? તો કે સર્વોચ્ચ બ્રહ્મમાં એ પોતાની જાતને જ
કે ના ના હવે બીજી વાર જન્મ નથી લેવો ને સેવાય નથી કરવી, કઈ નહીં, વિલીન થઈ જવું છે, એની કામના આવી છે. અને મોટા ભાગે દાર્શનિક અટકળોમાં એનો સમય બધા વેદોમાં એમાં આપતા હોય. પણ જે ભગવાનના ભક્તો છે આ અલ્ટિમેટ છે, અને એને પરફેક્ટ યોગી કીધા છે. એ બધું કરે કોના માટે? કૃષ્ણ માટે. એટલે અલ્ટિમેટ પદ્ધતિ તો આ જ છે. અને આ બધાનો સાર આપણને 6થા અધ્યાયના છેલ્લા શ્લોકમાં મળશે. યોગીનામ અપી સર્વેષામ મદ્ગતેન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયુક્ત તમો મત. કે અલ્ટિમેટ યોગી કોણ છે? ઉત્તમ યોગી કોણ છે? ભક્તિ યોગી. બરાબર ને? તો ત્યાગ તો કરવો પડશે. કોઈ પણ પદ્ધતિ, 10 પદ્ધતિ છે, સીધી કૃષ્ણ ભક્તિમાં ના આવી શકો તો આ 10 પદ્ધતિમાંથી ઘણા બધા અપલિફ્ટ ધીમે ધીમે થતા હોય છે. પણ ત્યાગ તો કરવો પડશે. ત્યાગ કરશો તો ધીમે ધીમે અજ્ઞાન ઓછું થાય, તો પાપી જીવનમાંથી બહાર નીકળશો, તો ભૌતિક અસ્તિત્વ સમાપ્ત થાય અને તો ભગવત પ્રાપ્તિ થશે. હવે આગળ ત્રીજું છે કે વિશુદ્ધ બ્રહ્મચારી. હવે આમાંના કેટલાક છે બ્રહ્મચારીઓ સાંભળી, શ્રવણ આદિ પ્રક્રિયાઓ કરી અને ઇન્દ્રિય અને મનો નિગ્રહ રૂપી અગ્નિમાં હોમ લીધે. મતલબ ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખે છે. કઈ રીતના? ખાલી સાંભળીને. પણ કેટલાક એવા છે કે જે બીજા એટલે કે વ્રતધારી ગૃહસ્થો એ ઇન્દ્રિય વિષયોને ઇન્દ્રિય રૂપી અગ્નિમાં હોમી દે છે. એટલે અહીંયા બે વસ્તુ છે, બ્રહ્મચારી અને ગૃહસ્થો. જો આપણે જે ભગવાને વર્ણાશ્રમ ધર્મ આપ્યો, બરાબર, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, 4 આશ્રમ, બ્રહ્મચારી, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ. શું કામ આપ્યા 4 આશ્રમ? તો કે ભાઈ ધીમે ધીમે શું કરવાનું? તો કે ઇન્દ્રિય તૃપ્તિમાંથી બહાર નીકળીને ભગવત પ્રાપ્તિ કરવી. જો બ્રહ્મચારીઓ હોય એને ઇન્દ્રિય તૃપ્તિની છૂટ નથી, બરાબર. પછી જયારે 25 વર્ષની ઉંમર થાય પછી એને ગૃહસ્થ બની અને વૈદિક આજ્ઞાઓ અનુસાર ઇન્દ્રિય ભોગ કરવાનો, બરાબર. લગ્ન કરે, ઇન્દ્રિય ભોગ કરે, એમ કરતા કરતા શાસ્ત્રોનું પઠન કરતા કરતા વાનપ્રસ્થની તૈયારી કરે. વાનપ્રસ્થમાં આવે એટલે સંપૂર્ણ ઇન્દ્રિય નિગ્રહ પાછો કરી દે, છેલ્લે સંન્યાસ લઈ લે. આ એક પદ્ધતિ છે, ઇન્દ્રિયોને સંયમિત કરવાની પદ્ધતિ. પણ 2 પ્રક્રિયા છે. એક તો બ્રહ્મચારી, નૈષ્ટિક બ્રહ્મચારીની વાત થાય છે, અને એક બીજા ગૃહસ્થો. બ્રહ્મચારીઓ હોય ને એ ખાલી શ્રવણ કરી અને સાંભળી અને એને ખબર પડી જાય કે આ ધંધો કરવા જેવો નથી, અને એક બીજા આપણા જેવા છે, તમારા મારા જેવા છે. એ બધાને એમ થાય કે ના ના પ્રેક્ટિકલ તો કરી લેવા દે, એકવાર તો લગ્ન કરી લઈએ, એક વખત સંસાર માંડી લઈએ, જોઈએ શું તકલીફ પડે છે કે નથી પડતી. એ આપણે બધા છીએ. એટલે 2 વર્ગ છે. બ્રહ્મચારીઓ હોય ને એ ખાલી બીજાને જોઈને સમજી જાય કે આ ધંધામાં પડવા જેવું નથી. બ્રહ્મચારી બરાબર છીએ, ભગવાનની ભક્તિ કરીએ ને આમ કરતા કરતા ભગવત ધામને પ્રાપ્ત કરીએ. કેટલા એમ છે કે ના ના મોજ કરી લઈએ એક વખત, પછી એમ કહું યાર એમ હતું ને ભાઈ કે સંસારમાં આવશું ને બહુ મોજ કરશું ને બહુ મજા કરશું, પણ સાલું આમાં કઈ મોજ આવતી નથી. આ સંસાર ભોગવીને આજ સુધી કોઈને મજા આવી નથી, બરાબર. શું કામ નથી? કારણ કે એનું એક્ઝામ્પલ તમારી સામે છે. સતત નવું રિસર્ચ ચાલે છે. સંતુષ્ટિ થતી જ નથી. એક વસ્તુ પછી બીજી, પછી ત્રીજી, પછી ચોથી, ચાલુ રહે છે, કારણ કે સંતોષ નથી. તો બ્રહ્મચારી છે એ જોઈને જ ખબર પડી જાય કે ના ના આ ધંધો કરવાનો નથી. એ લોકો એક્સપિરિયન્સ નથી લેતા, એ ડાયરેક્ટ સાંભળીને પરફેક્ટ બની જાય છે. અને આપણે બધાએ કે ભાઈ અમે એક્સપિરિયન્સ કરવા આવ્યા છીએ, પેલા અમે એક્સપિરિયન્સ કરી લઈએ, મજા આવે છે કે જોઈ લઈએ, બરાબર. અને પછી આપણે હવે ભગવદ ગીતાના શરણે આવ્યા અને હવે આપણે પરફેક્ટ બનવાની કોશિશ કરીએ છીએ. તો આ 2 પદ્ધતિ છે. હવે એના પછી 5મી પદ્ધતિ જે ભગવાન 27મા શ્લોકમાં આપે છે, અષ્ટાંગ યોગની પદ્ધતિ, બરાબર. કે મન અને ઇન્દ્રિયોના નિગ્રહ કરવા, ઇન્દ્રિયોને કંટ્રોલમાં લઈ આવવાનું, આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરવામાં રુચિ ધરાવવી, બરાબર. બીજા લોકો બધી ઇન્દ્રિયો અને પ્રાણવાયુના કાર્યોને સંયમિત કરી દે. એટલે અહીંયા પતંજલિ યોગની વાત છે. પ્રાણવાયુ એટલે પ્રાણાયામની આપણે વાત થાય છે. શાસ્ત્રમાં 10 પ્રકારના વાયુઓની વાત છે, બરાબર. આયુર્વેદ શાસ્ત્રમાં પણ વાયુઓનો ઉલ્લેખ છે, બરાબર. કારણ કે કોઈ પણ વાયુ વગર કોઈ કાર્ય ના થાય. ઇન્દ્રિયના કાર્ય છે કાનનું કાર્ય સાંભળવું, આંખનું કાર્ય જોવું, નાકનું કાર્ય સૂંઘવું, હાથનું કાર્ય છે સ્પર્શ કરવું, બરાબર. જીભનું કાર્ય સ્વાદ લેવું. આ બધાની અંદર વાયુ ના હોય ને તો શક્ય નથી. કારણ કે વાયુ છે તમારી ચેતા તંતુને એક્ટિવેટ કરે છે, નર્વસ સિસ્ટમ ઇંગ્લિશમાં કહેવાય. અને એટલા માટે જયારે દુખાવો થાય ને એટલે આયુર્વેદ ડોક્ટરો શું કે તમારા શરીરમાં વાત વધી ગયો છે, વાયુ વધી ગયો છે. અને એની સૌથી બેસ્ટ ટ્રીટમેન્ટ શું? તો કે પંચકર્મ. પંચકર્મ એ શું પદ્ધતિ છે? તો કે શરીરમાંથી વાયુનો બરાબર નિકાલ કરવો. એટલે કોઈ પણ દુખાવો વાયુથી થાય. એટલે આ જે પ્રાણવાયુના કાર્યો, આ બધા વાયુને સંયમિત કરવાના. કઈ રીતના થશે? તો કે ભાઈ ઓમ કરીને બેસી જાઓ,
પતંજલિ યોગ પ્રણામ. તો એક આ પદ્ધતિ છે ઉપર જવા માટેની. બરાબર. હવે આગળ તો કે બીજી 4 પદ્ધતિ વિશે વાત છે. એક તો કઠોર વ્રત ધારણ કરવાનું. કઠોર વ્રત ઘણા બધા લેતા હોય છે. કઠોર વ્રત લે, ઉઘાડા પગે ચાલીને યાત્રા કરે, પગમાં છાલા પડી જાય તો પણ યાત્રા કરે. ઘણા બધા 3 મહિનાના ઉપવાસ કરે, કઠોર ઉપવાસ કરતા હોય છે. બરાબર. આવું હવે કેટલાક પોતાની સંપત્તિનો ત્યાગ કરે, એટલે દાનની વાત છે. ઘણા બધા દાન કરે, સંપત્તિ દાન. ભારતમાં તો દાનવીરોનો કોઈ પાર નથી, ખબર નથી ક્યાં દાન કરવું હોય. બરાબર. ઘણા બધા ધર્મશાળામાં દાન કરે, ઘણા બધા અન્ન ક્ષેત્રમાં, ઘણા બધા વૃદ્ધાશ્રમમાં દાન કરે, ઘણા બધા અલગ અલગ જગ્યાએ દાન કર્મ કરવાનું આપણા ભારતમાં તો ટ્રેન્ડ છે. ખબર નથી કે એક્ઝેક્ટલી દાન ક્યાં કરવાનું. બરાબર. તો એક આ પદ્ધતિ પણ છે. દાન કરતા કરતા એક દિવસ થોડી શુદ્ધતા આવે, પવિત્રતા આવે, કોઈ ભગવત ભક્તોનો સંગ થઈ જાય તો અપલિફ્ટ થઈ શકાય. એટલે એક આ બીજી પદ્ધતિ. બરાબર. ત્રીજી પદ્ધતિ છે યોગ, અષ્ટાંગ યોગની સાધના, જે આપણે આગળ મળી ગયા. બરાબર. પતંજલિ યોગ, હઠ યોગ, અષ્ટાંગ યોગ. બરાબર. અને એના પછીની પદ્ધતિ છે સ્વાધ્યાય, એટલે કે વેદાધ્યાય. ઘણા બધા વૈદિક શાસ્ત્રો વાંચે, વેદાંત સૂત્ર વાંચે, ઉપનિષદો વાંચે, દર્શન શાસ્ત્ર વાંચેનું અધ્યયન કરે. બરાબર. આ બધું કરે. આ અલગ અલગ પદ્ધતિ. પણ આ બધી પદ્ધતિથી કૃષ્ણ ભાવનામૃત ભિન્ન છે. શ્રીલ પ્રભુપાદજી ભાવાર્થમાં સમજાવે છે. આ બધા છે ને પગથિયા છે. બરાબર. જયારે પ્રભુપાદે આપણને આપ્યું ને એ અલ્ટિમેટ ટ્રુથ છે. બરાબર. જે ભગવાન 6થા અધ્યાયના અંતે આપશે એ શ્રીલ પ્રભુપાદજી આપણને આપેલું છે. તો ભગવાન તો બધી પદ્ધતિ આપે છે. ભગવદ ગીતામાં એક પણ જ્ઞાન એવું નથી જે ભગવદ ગીતામાં નથી. એ અષ્ટાંગ યોગ હોય, કર્મ યોગ હોય, સકામ કર્મ યોગ, નિષ્કામ કર્મ યોગ, બધું આપે છે. ભગવાન બધું પીરસે છે, પણ શું કરવાનું છે એ પણ ભગવાન કહે છે. પણ ઘણા બધા ભગવદ ગીતાને સમજી નથી શકતા ને, એટલે કેટલા બધા સંપ્રદાયો એવા પણ ચાલે છે જેમાં કર્મયોગને હાઇલાઇટ કરી દીધું. ઘણા બધા મહાનુભાવો એવા પણ છે ભગવદ ગીતા વાંચીને અષ્ટાંગ યોગને એમાંથી લઈ લીધો કે ના ના, અમે તો હિમાલયની ગુફામાં જઈને તપ કરશું, ભગવાને કીધું છે. બરાબર. પણ ભગવાને કીધું છે અને ભગવાને એનો સાર પણ આપ્યો છે અલ્ટિમેટ. પણ સાર ગ્રહણ નથી કરી શકતા બધા. શું કામ? તો કે ભક્તો અસીમે સખા ચેતી નથી. ભક્ત નથી ને તમે, એટલે તમે સાર ગ્રહણ નથી થયું. તમે કઈનું કઈ એમાંથી ઉપાડી લીધું છે. બરાબર. તો આ બધા અલગ અલગ રસ્તાઓ છે. અને પછી હવે છેલ્લો રસ્તો હઠ યોગ, ફરીથી એ જ અષ્ટાંગ યોગ પ્રાણાયામ. હવે ઘણા બધા એવા છે સમાધિમાં બેસી જાય, શ્વસન ક્રિયાને નિયમન કરવાની પદ્ધતિ અપનાવે, ઉચ્છ્વાસની આહુતિ શ્વાસમાં, શ્વાસની આહુતિ ઉચ્છ્વાસમાં, છેલ્લે શ્વસન ક્રિયા અટકાવી દે. હવે આ કળિયુગમાં બહુ અઘરું છે. શ્વસન ક્રિયા અટકાવી એ તમારા મારા માટે શક્ય છે? નાક અને મોઢું બંધ કરીને ડૂબકી લગાડજો તો નદીમાં, કેટલી વખત ડૂબકી, કેટલી વાર અંદર રહી શકીએ? 2 મિનિટ, 5 મિનિટ પૂરું ને, ત્યાં તો બહાર નીકળવું પડે. પણ એ સતયુગની આ જે પદ્ધતિ છે ક્યારની છે? સતયુગની પદ્ધતિ. તમને ખબર છે ને 4 યુગ, 4 પદ્ધતિ. સતયુગની અંદર ધ્યાન. બરાબર. પછી આવે ત્રેતા યુગની અંદર યજ્ઞ, અને પછી દ્વાપર યુગ આવે. દ્વાપર યુગની અંદર પરિચર્યા એટલે કે વિગ્રહ સેવા, અને કળિયુગની અંદર કલો તદ હરિ કીર્તના. ક્યાં લખ્યું છે? શ્રીમદ ભાગવત મહાપુરાણમાં, જે સંપૂર્ણ વૈદિક ગ્રંથોનો સાર છે અને વેદવ્યાસજીની છેલ્લી કમાઈ છે એમ પણ કહી શકાય. ભાગવત મહાપુરાણ એટલે શું? કે વેદવ્યાસજીએ બધું આપી દીધું અને છેલ્લો અલ્ટિમેટ જે ગ્રંથ આપ્યો એ ભાગવત મહાપુરાણ છે. અને કેટલા બધા મૂર્ખાઓ એને જ માનતા નથી કે ના ના, અમે ભાગવતમાં નથી માનતા. મૂર્ખ છો તમે. અલ્ટિમેટલી સાર છે. બરાબર. જેનું આપણે રોજ સવારે 7 થી 8 પઠન કરીએ છીએ. તો આ પણ એક પદ્ધતિ છે. બરાબર. એટલે ભગવાને બધી પદ્ધતિ આપી. અલગ અલગ યજ્ઞો વિશે ભગવાને આપ્યું. અને ભગવાન સમજાવે છે કે યજ્ઞના અર્થને જાણનારા આ સર્વ યજ્ઞ કરતાઓ. ખરેખર યજ્ઞનો અર્થ શું? તો કે યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મિ. આ સાચો અર્થ છે. બરાબર. હવે આ અર્થને કોઈ જાણે, અથવા તો આગળના અલગ અલગ યજ્ઞોના અર્થને જાણે, પાપ કર્મમાંથી મુક્ત થઈ શકાય છે. યજ્ઞોના ફળરૂપી અમૃત, 2 પ્રકારના ફળ પ્રાપ્ત થાય. એક તો મુક્તિ પ્રાપ્ત થાય અને એક તો કૃષ્ણ ભગવાનના ચરણોમાં ગતિ પ્રાપ્ત થાય. બરાબર. એટલે જે લોકો નિરાકારની ઉપાસના કરે છે તો બ્રહ્મમાં ઘૂમે છે. બરાબર. અને જે લોકો ખરેખર યજ્ઞનો અર્થ, સાચો અર્થ જાણી ગયા છે, જે ભક્તિ છે, એને શું પ્રાપ્ત થાય છે? અમૃતનું આસ્વાદન કરે છે. કયું અમૃત? ભગવાનની ભક્તિ. જે શ્રીલ પ્રભુપાદજી, જે સદગોસ્વામી ગ્રંથ, જે નરસિંહ મહેતા, ભક્ત બુડાણીએ જે કર્યું. બરાબર. અને દિવ્ય આકાશ. દિવ્ય આકાશ એટલે ગોલોક વૃંદાવન ધામ તરફ ગતિ કરે છે. હવે ભગવાન એ બહુ ક્લિયરલી કે છે, હે કૃ શ્રેષ્ઠ, યજ્ઞ વિના મનુષ્ય આ લોકમાં કે આ જીવનમાં કદાપી સુખપૂર્વક રહી શકે. યજ્ઞ એટલે શું? યજ્ઞ એટલે કે ડ્યુટી. બરાબર. દેવી દેવતાઓ આપણને આપે છે
વરસાદ આપે છે, વેજીટેબલ્સ આપે છે, ફ્રૂટ આપે છે, તો એને અર્પણ કરવું પડે. આપણે ત્રીજા અધ્યાયના 10મા 11મા શ્લોકમાં જોયું કે ઇવન તમારે ભૌતિક જગતમાં સુખી રહેવું હોય ને, તમારે રોકડાની કામના છે, રોકડા, મોટો બંગલો, મોટી ગાડી જોઈએ છે, તો પણ જપ કરો. કારણ કે આહુતિ આપવાનું બહુ મહત્વ છે. તમારે ભૌતિક જગતમાં સુખી રહેવું હોય ને, તો પણ યજ્ઞ કરવા જોઈએ. ને યજ્ઞ એટલે કળિયુગમાં યજ્ઞ નામ જપ યજ્ઞ છે, બરાબર. બાકી જો આ નહીં કરીએ તો આ જગ્યાએ તો ઠીક છે, આવતા જન્મમાં પણ સુખી રહી શકાતું નથી. યજ્ઞ તો કરવા જોઈએ. જેને આપણને ઇન્દ્ર આપણને વરસાદ આપે છે, યજ્ઞ કરવાથી વરસાદ થાય. આનું બેસ્ટ એક્ઝામ્પલ જોવું હોય તો 2 એક્ઝામ્પલ છે, 2 પ્રસંગ છે, સાચા પ્રસંગ છે. શ્રીલ પ્રભુપાદજીને એક વખત એમના ભક્તોએ વિનંતી કરી કે વિદેશની એક દેશની અંદર 4-5 વર્ષથી દુષ્કાળ પડી રહ્યો હતો. તો પ્રભુપાદજી આઈ થિંક હૈદરાબાદમાં, હું ભૂલતો ન હોય તો, હૈદરાબાદની અંદર સંકીર્તન આંદોલન કર્યું. 24 કલાક સુધી સતત બધા કીર્તન કરે અને 25મી કલાકે ત્યાં વરસાદ ચાલુ થઈ જાય છે, બરાબર. સેમ એવો પ્રસંગ શ્રીલ પ્રભુપાદજીના પરમ પ્રિય શિષ્ય અને એમના કહેવાય ને કે જમણો હાથ પ્રભુપાદના, કોણ? પરમ પૂજ્ય તમાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ, બરાબર. એક વખત ફીજી ગયા હતા. ફીજી દેશનું નામ સાંભળ્યું? તો ત્યાં બધાએ કીધું કે ભાઈ વરસાદ થતો નથી અને અમને ખબર છે કે સંતજનો જયારે ભગવાનનું નામ જપ કરે ને તો વરસાદ થાય, અમે સાંભળ્યું છે. જો એ લોકોને ખબર હતી કે યજ્ઞ કરવાથી વરસાદ થાય, ને આપણે અહીંયા અત્યારે ભારતમાં વાત કરીએ તો બધા હશે, બરાબર. એ લોકોને ખબર હતી. તો તમાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજને કહે છે કે તમે કરો ને, ત્યારે મહારાજ કહે છે કે જો ભાઈ મારામાં એટલી શુદ્ધતા તો નથી, પણ મારા ગુરુ મહારાજે આવું કરેલું છે, મારા ગુરુ મહારાજે કહ્યું છે કે એમાં બહુ શક્તિ છે, એટલે હું તો મારા ગુરુ મહારાજને અનુસરીને હું કરું છું. અને તમાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ એમની સાથે રહેલા બધા ભક્તો 72 અવર્સ સતત ભગવાનના નામનું કીર્તન ચાલુ કરે છે. અને જેવા 72 અવર્સ પૂરા થાય છે, 3 વર્ષનો દુષ્કાળમાં અંધરાધાર વરસાદ ચાલુ થાય છે, બરાબર. બધાને સંતોષ થઈ જાય છે. આ 2 ટ્રુ એક્ઝામ્પલ છે કે યજ્ઞ કરવાથી વરસાદ થાય છે, ઇન્દ્ર પ્રસન્ન થાય છે, દેવી દેવતાઓ ભગવાન સ્વયં પ્રસન્ન થાય છે, બરાબર. તો ઇવન અહીંયા સુખી રહેવું હોય ને તો પણ યજ્ઞ કરવા જોઈએ. તો અનેક પ્રકારના યજ્ઞ છે ને એ વેદ સંમત છે. હવે આ બધા યજ્ઞ રહ્યા ને, આ કોઈ હવામાં વાતું નથી કે કોઈ માણસ કોઈ નવરો બેઠો તો બસ આ બનાવી દીધું, લખી નાખ્યું. નહીં, ભગવાન કહે છે કે વેદ સંમત છે અને સર્વ વિવિધ પ્રકારના કર્મમાંથી ઉદ્ભવે અને આ પ્રમાણે જાણીને તું મુક્ત થઈ શકે છે. આ બધા યજ્ઞ છે વેદ સંમત છે, બરાબર. કોઈ હંબક નથી, કોઈ હવામાં વાતો નથી, ફોલો કરો. પણ અલ્ટિમેટ યજ્ઞ ભગવાન કયો કે છે? યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી, એ શત્રુઓનું દમન કરનારા અર્જુન. દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાનમય યજ્ઞ છે ને વધારે શ્રેષ્ઠ છે. અચ્છા, દ્રવ્યમય યજ્ઞ એટલે કયો? સ્વાહા સ્વાહા, હવન કુંડ બનાવીને ઘી દ્રવ્ય અર્પણ કરીએ ને, કેટલી બધી પ્રકારના અલગ અલગ વૃક્ષોના લાકડા, ખબર છે ને? યજ્ઞની અંદર પર્ટિક્યુલર લાકડું જોઈએ, બરાબર. એવું નહીં કે ભાઈ ઘરમાં ફર્નિચર બનતું હતું અને સનમાઈકાની પટ્ટીઓ વૈધી છે અને નાખી દીધી, ના ચાલે. પર્ટિક્યુલર જોઈએ. દેશી ગાયનું ઘી જોઈએ. અને હું વારંવાર કહું છું કે ગાય એવી હોવી જોઈએ જે તમારા ઘરના આંગણામાં બાંધેલી હોવી જોઈએ. એ ગાય એવી હોવી જોઈએ જે તમારા ઘરનું ફેમિલી મેમ્બર હોય. એ ગાય એવી હોવી જોઈએ કે જેનો જન્મ તમારી સામે થયો અને જે દૂધ નથી દેતી છતાં પણ તમે તમારા ઘરના ફેમિલી તરીકે એને સાચવી અને મૃત્યુ પછી એની જે અંતિમ ક્રિયા બધું વ્યવસ્થિત તમે કરી સમાપન. કારણ કે ગૌ માતા ભગવાનને બહુ પ્રિય છે. આવી ગાયનું દૂધ અને એમાંથી બનતું ઘી એ દેવતાઓ ગ્રહણ કરે. આપણે તો હવે ડાલડા ઘી ખાવાનું, કોથળીના ઘી ના લોંદા લઈ આવવાના અને પછી આપણે એમ કે અમે યજ્ઞ કરીએ છીએ. અમારી ઘરે 9 ચંડી યજ્ઞ છે. ન મળે, કોઈ પણ ફળ પ્રાપ્ત થાય નહીં કળિયુગની અંદર. એટલે ભગવાન પણ એ કે છે કે દ્રવ્યમય યજ્ઞ કરતા અર્જુન જ્ઞાનમય યજ્ઞ શ્રેષ્ઠ છે. જ્ઞાન યજ્ઞ એટલે શું? યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ, બરાબર. જ્ઞાન યજ્ઞ એટલે શું? ભગવદ ગીતા વાંચવું. જ્ઞાન યજ્ઞ એટલે શું? શ્રીમદ ભાગવતમ વાંચવું, બરાબર. અને ક્યારે જ્ઞાન યજ્ઞ જે છે, બરાબર, આ જ્ઞાન ક્યારે સમજાશે ભગવદ ગીતા? તો કે એનો પાસવર્ડ કયો છે? હરે કૃષ્ણ મહામંત્ર. હરે કૃષ્ણ મહામંત્રનો તમે જપ કરશો એટલે તમને ભગવદ ગીતા સમજાઈ જશે. એ પાર્થ અંત્ય તો યજ્ઞ રૂપે કરેલા સર્વ કર્મો દિવ્ય જ્ઞાનમાં જ પરિણામે છે. અલ્ટિમેટલી બધાએ કોના શરણે આવવું પડશે? દિવ્ય જ્ઞાન, ભગવદ ગીતાના શરણે આવવું પડશે. બાકી બધું કરી લો પણ દિવ્ય જ્ઞાનના શરણે તમે નહીં આવો ને તો અધૂરું છે. ભગવાન એ સમજાવે છે. અને હવે આગળ 34મા શ્લોકની અંદર ભગવાન હવે
ઓલમોસ્ટ ટાઈમ પૂરો થઈ ગયો છે, પણ મારી પાસે 6-7 શ્લોક બાકી છે. થોડોક સમય વધારે લેવો પડશે, ક્ષમા ચાહું છું, કારણ કે આજે શ્લોક વધારે હતા. ગયા વખતે આપણે ઓછા શ્લોક કવર કરી શક્યા હતા. થોડું સ્પીડમાં લઈશું, ટ્રાય કરું છું. તો 34મા શ્લોકની અંદર ભગવાન કહે છે, તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષન્તિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શિન. આ શ્લોકની અંદર ભગવાન બહુ ક્લિયરલી કહે છે, ગુરુ ધારણ કરવા જોઈએ, ગુરુની સેવા કરવી જોઈએ, ગુરુને પ્રશ્ન પૂછવા જોઈએ. પણ આપણે તો પીકે મૂવી જોયું ને, એમાં કાનજીભાઈ એવું કીધું કે ભાઈ ડાયરેક્ટ કનેક્ટ થવાનું, ભાઈ વચેટિયાઓને નહીં, હું સીધો ભગવાન પાસે. અરે તારા સિટીના સામાન્ય ધારાસભ્ય હોય ને, એ પણ આપણને ડાયરેક્ટ મળતા નથી. એમાં કેટલાય વચ્ચે પાપડ પેલવા પડે, પટાવાળાના ખીચા ભારે કરો ને તો તમને ધારાસભ્ય, MP, ML અથવા કેટલી અપોઇન્ટમેન્ટો લીધા પછી માન મળે. અને તમને એમ કે કૃષ્ણ ડાયરેક્ટ મળી જશે, ગોલોકના અધિપતિ, અનંત બ્રહ્માંડના સ્વામી. એટલે ભગવાન કહે છે કે તું સદગુરુના શરણે જા, તદ્વિધિ પ્રણિપાતે ન પરિપ્રશ્ને ન સેવયા. અચ્છા, ત્યાં જઈને શું કરવાનું? પેલું વસ્તુ તો કે વિનયપૂર્વક એને પ્રશ્ન પૂછવાના. એવું નહીં કે ત્યાં જઈને હોશિયારી કરવાની. ના ગુરુજી, એવું નથી કે ભાઈ તમને આવડે છે, બરાબર, મેં થોડું ઘણું વાંચ્યું છે, એમ તો મેં લેવલ 1, 2 કર્યું છે, પ્રભુજી અમને સમજાયું છે, ઠીક છે, અમને ઘણું બધું જ્ઞાન છે. તો પછી શું કે ઠીક છે ભાઈ, તને આવડે છે તો તને શું જ્ઞાન આપવું? બરાબર ને, કોઈ જ્ઞાન આપે વિનયપૂર્વક. ગુરુજી પાસે જઈને કહેવાનું, ભાઈ હું તો ગધેડો છું, મને કાંઈ ખબર નથી પડતી. આપણે શૂન્યથી ચાલુ કરીએ, બરાબર, આ પાર્ટી કમ્પ્લીટ કોરી છે તો જ કોઈક એમાં લખશે, બાકી ગોટાળો લખીને જાવ ને કોઈ લખવાનું નથી એમાં. બરાબર, તો પેલું વિનયપૂર્વક, બરાબર. અને બીજું જિજ્ઞાસા કરવી. ઘણા બધા ગુરુ મહારાજ પાસે જાય, જય હો ગુરુ મહારાજ કી જય. અચ્છા, શું કામ આવ્યા? તો કે દર્શન કરવા. હા, તો આલ્યો એક ફોટો લેતા જાવ, ઘરે રાખજો, ટીંગાડો, હાર પહેરાવો, દર્શન રોજ કરજો. ગુરુ મહારાજના દર્શન કરવા ના જવાનું. ઠીક છે, દર્શન કરવા જાય, પણ મેન ઉદ્દેશ્ય શું છે? જિજ્ઞાસા હોવી જોઈએ. ત્યાં જઈને શું કરવાનું? પરિપ્રશ્ને ન, એને ક્વેશ્ચન પૂછવાના, બરાબર ને. અને પ્રામાણિક ગુરુ હોય ને, એ પ્રશ્ન પૂછવા માટે એમના શિષ્યોને એન્કરેજ કરે, પ્રશ્નને દબાવે નહીં, સામેથી કે પૂછો પ્રશ્ન. અચ્છા, કેવા પ્રશ્ન પૂછવાના? પત્ની રીસામણે વહી ગઈ છે, ક્યારે પાછી આવશે? શેર બજારમાં પૈસા ડૂબી ગયા છે, ક્યારે આવશે? શાળો બહુ હેરાન કરે છે, આનું કઈક નિરાકરણ હોય તો કયો ને. આવા પ્રશ્ન નહીં, પ્રશ્ન પૂછવાના, ભગવાન હું કોણ છું, મારો જન્મ શું કામ છે, મારા જીવનનો ઉદ્દેશ્ય શું છે? આવી દિવ્ય જિજ્ઞાસા કરવાની, ફાલતુ બકવાસ નહીં કરવાના, બરાબર. અને સાચા ગુરુ હશે તો જવાબ આપશે, અને શાસ્ત્રોક્ત પ્રમાણોથી જવાબ આપશે, નહીં કે પોતાની ખીચાની વાતો કહેશે કે જ્યાં ક્યાંય લખેલી ના હોય, નહીં. બરાબર, શ્રીલ પ્રભુપાદજીના જો બધા જ જવાબ છે શાસ્ત્રના રેફરન્સ સાથે હોય, હંમેશા વેદો, ઉપનિષદો, પુરાણો. સાચા પ્રામાણિક ગુરુ છે, બરાબર. અને આ બધું સાંભળી લીધું, પ્રશ્ન પૂછી લીધા, બધું રેડી, જવાબ મળી ગયા, પછી હું જય હો ગુરુ મહારાજ જાય છે આવું ના. સેવયા, સેવા કરવાની, ગુરુ મહારાજની સેવા કરવાની. ભગવાને સ્વયં કીધું છે સેવા કરો. અચ્છા, ગુરુ મહારાજની સેવા એટલે શું? ગુરુ મહારાજ પોતાની કે પર્સનલ સેવા કરાવે છે? ના, મારા પગ દબાવો, નહીં. બે રીતના થાય, કરી શકો તો ગ્રેટ, બરાબર. જે લોકો મેલ હોય, એ મેલ એમના ગુરુ હોય, પુરુષ ગુરુ હોય તો પુરુષ શિષ્ય છે, સેવા કરી શકે છે, ખોટું નથી, બરાબર. પણ બીજી સેવા છે વાણી સેવા, જે આપણે બધા કરી શકીએ છીએ. ત્યાં પતાકા સ્વામીજી મહારાજ છે, આજે માયાપુરમાં બેઠા છે, પણ આજે આપણે અહીંયા બેઠા બેઠા શું કરી રહ્યા છીએ? આપણે એની વાણી સેવા કરી રહ્યા છીએ, તમે ને હું, બરાબર. આ જ્ઞાન યજ્ઞમાં તમે બધા જોડાયા, અને હું આ જ્ઞાન આપવાની મારાથી બનતો પ્રયત્ન કરું છું. આ શું છે? ગુરુ મહારાજની સેવા છે. ગુરુ મહારાજનો આદેશ શું છે? ભગવદ ગીતાનો પ્રચાર કરો, બધાને કૃષ્ણ ભક્તિ આપો. આ જ છે સેવયા એટલે. શું છે? બીજું કઈ છે? અને આ કરશું તો શું થશે? તો કે ઉપદેક્ષન્તિ તે જ્ઞાનમ, એ તમારી અંદર જ્ઞાન પ્રગટ કરશે, કારણ કે એને ઓલરેડી આત્મ સાક્ષાત્કાર કરી લીધો છે, એને ઓલરેડી કૃષ્ણના દર્શન કરી લીધા છે, કારણ કે ઓલરેડી ગોલોક વૃંદાવન ધામમાંથી આવેલા છે. શ્રીલ પ્રભુપાદજીને પ્રશ્ન પૂછ્યો હતો શરૂઆતમાં, જે પતાકા સ્વામીજી મહારાજ યંગ અને ફોરેનર, ભારતમાં નવા આવ્યા, ભારતનો વિઝા એક્સટેન્ડ કરવાનો હતો, અથવા તો કંઈક પરમેનન્ટ માટે કંઈક રજીસ્ટર કરવાનું હતું, કંઈક પ્રસંગ છે, બરાબર. તો ત્યાં ગયા અને કીધું કે ભાઈ આમને એપ્લાય કરવું છે ઇન્ડિયન રેસિડેન્સી માટે, બરાબર, વોટેવર, મને એ શબ્દ યાદ નથી. તો ત્યાંના બધા હશે કે ભાઈ બધા ફોરેન માટે બધા તલપાપડ છે, અને આ ભાઈના અહીંયા ભારતીય બનવા માટે, બરાબર. તો ત્યારે પ્રભુપાદ કહે છે કે આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, ડાયરેક્ટ ગૌરાંગ મહાપ્રભુ, ચૈતન્ય મહાપ્રભુના પાર્ષદ છે, અને ધામમાંથી સીધા જ આવ્યા છે. આ વ્યક્તિ આવતા શિષ્યો બનાવશે. કોના શબ્દ છે? પ્રભુપાદના. 10,000 શિષ્યો બનાવશે.
બરગાડી ભાષામાં ભાગવતમ આપશે. તો આજે પણ જયપ્રતાપ સ્વામીજી મહારાજ રોજ ભાગવતમના ક્લાસ આપી રહ્યા છે. અને 10,000 શિષ્યોની વાત હતી. મહારાજના 50,000 થી વધારે શિષ્યો છે આજે દેશ વિદેશની કન્ટ્રીઓમાં. બરાબર. તો ઉપદેશ છે, ગુરુ શરણ લેવાનું. ભગવાન સ્વયં કે છે સ્વતંત્ર અધ્યયન ભગવાન ના પાડી રહ્યા છે. સ્વતંત્ર નહીં, દીક્ષા લો, 4 પરંપરામાં એક પરંપરામાં જોડાઓ. ભગવાને પણ આ કર્યું છે ને. ભગવાન કે છે અને જ્યારે આ રીતના સત્યને જાણશું, કઈ રીતના? ગુરુના શરણે ગયા પછી, ત્યારે તું મોહમાં ફસાઈશ નહીં. બરાબર. અને તું જાણી લઈશ. શું જાણી લઈશ? તો કે બધા જીવો મારા અંશો છે અને બધા મારા જ. તો કોઈ પ્રત્યે ગીલા શીખવા નહીં થાય. બરાબર. ગમે એવી કદાચ પત્ની હશે માથા ભારે, તોય ખબર પડી જશે કે આ મારા કર્મના કારણે મારી સામે છે. બરાબર. આ કૃષ્ણના જ અંશ છે અને મારા પૂર્વજન્મના કર્મ હતા ને એટલે આ મને ભટકાઈ ગઈ છે. બરાબર. તો એની સાથે તમારું બિહેવિયર સારું રહેશે. ગમે એવી સાસુ ને ગમે એવી વહુ ખરાબ ભટકાઈ ગઈ હશે, પણ એને ખબર હશે ને, આ શ્લોક એને જાણી લીધો હશે ને, તને ખબર પડી જશે કે ના ના મારા કર્મ, એનો વાક નથી, મારા કર્મના કારણે છે. બરાબર. તો મારા અંશ છે ભગવાન કે છે. ભગવાનના અંશ એટલે એવું નહીં કે આપણે ભગવાનની આંખ છીએ અને એક ભગવાનનું નાક બની જાય ને એક ભગવાનની આંગળી બની જાય. નહીં, ભગવાનની શક્તિના અંશ છીએ આપણે, ભગવાન નથી આપણે. અંશ એટલે એવું નહીં સમજવાનું. બરાબર. હવે આગળ કે છે ભગવાન તમે કીધું તો ખરી કે ભાઈ શરણે આવી જાઓ, દિવ્ય જ્ઞાન લો, ભગવદ ગીતા વાંચો, આ બધું સમજાવો. પણ ભગવાન હું તો બહુ પાપી છું, હું તો બહુ પાપી છું ને હું ભગવદ ગીતામાં આવું તો ઘણા બધા એમ કે સોચું હે માર કે બિલ્લી હજકો નીકળી. અમે તને ઓળખીએ છીએ ભાઈ, તારા જે કામા છે અમને ખબર છે. હવે તું હવે અમને જ્ઞાન દેવા આવે છો ભગવદ ગીતા લઈને. ભગવાન કે કાંઈ વાંધો નહીં. અપી ચેતસી ભાપેભ્ય સર્વેભ્ય પાપકો. કદાચ તને પાપીઓમાં સૌથી મોટો ટોપ લેવલનો નંબર 1 પાપી માનવામાં આવે ને, ભગવાન કે નંબર 1 આ વિશ્વનો સૌથી મોટો પાપી કોણ? તો કે તું છો. કાંઈ વાંધો નહીં, તોય ચિંતા ના કરી. તો દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં બેસી જા ને. નૌકા કઈ? શ્રીમદ ભગવદ ગીતા, શ્રીમદ ભાગવતમ, લેવલ 1 લેવલ 2 ભગવદ ગીતા ભાગવતમના ક્લાસ. આ નૌકામાં આવી જાવ, આમાં રજીસ્ટર કરાવી દો. ભગવાન કે છે દુઃખોના સાગરને હું પાર કરાવી દઈશ. જો અહીંયા સરસ મજાની બોટ છે, બધા બેઠા છે અને એમાં બધા જો ભક્તો બધા 2 હાથ ઊંચા કરીને ભગવાનના નામનું કીર્તન કરે છે. અને જે લોકો ભૌતિક આસક્તિમાં ડૂબેલા છે, જો આ સાગરમાં રીબાઈને એકાબીજાને ભોગવી રહ્યા છે અને દુઃખી થઈ રહ્યા છે. ભગવાન કે છે ભલે ને મોટા મોટો પાપી હોય, આની પેલા જ્ઞાનને અગ્નિ સાથે સરખાયું, અહીંયા ભગવાને જ્ઞાનને નૌકા સાથે સરખાયું છે. જ્ઞાન છે નૌકા છે, બેસી જાઓ, તમને તારી દેશે. બરાબર. તો આગળ જેવી રીતે ભડકે બળતો અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરી નાખે છે ને, એ અર્જુન જ્ઞાન રૂપી અગ્નિ ભૌતિક કર્મના સર્વ ફળોને બાળીને ભસ્મ કરી નાખે. સર્વ ફળ, પાપ કર્મ, પુણ્ય કર્મ, 2 બાળીને ભસ્મ કરવાના છે. બંને ક્યારે? તો કે અગ્નિ જેમ બાળીને ભસ્મ કરે ને સેમ. બરાબર. ભગવાન સમજાવી રહ્યા છે. ભગવદ ગીતાનું જ્ઞાનનું મહાત્મય ભગવાન આપણને કહી રહ્યા છે. આ જગતમાં દિવ્ય જ્ઞાન જેવું બીજું કોઈ ઉત્કૃષ્ટ છે નહીં અને આનાથી વિશેષ બીજું કોઈ પવિત્ર નથી. ભગવદ ગીતા ભાગવતમ જેટલો બીજો દિવ્ય કોઈ ગ્રંથ નથી, ભગવાન સમજાવે છે. પણ પાપી પેટનો સવાલ છે, ભૌતિક જ્ઞાન તો લેવું પડે ને, ભણવું પડે, એન્જિનિયર બનીએ, ડોક્ટર બનીએ, કાંઈ વાંધો નહીં, એ પણ કરો. પણ એ જ્ઞાનને પણ અલ્ટિમેટલી કૃષ્ણની સેવામાં લગાડી દો. બરાબર. ભગવાન સમજાવી રહ્યા છે. અને ભક્તિ યોગમાં સિદ્ધ થઈ જાય છે. સમય જતા પોતાની અંદર જ જ્ઞાનનું આસ્વાદન કરે છે. જેમ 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 ભગવદ ગીતા વાંચતા જઈએ એમ એમ તમને ભગવદ ગીતા સ્વયં સમજાવવા મળશે. પણ આચાર્ય પરંપરામાં રહેલા પુરુષો પાસેથી સાંભળવાનું ભગવાને પોતે કીધું છે. અધિકારી પુરુષ પાસેથી સાંભળો, ભગવદ ગીતા સમજાશે. જે મનુષ્ય દિવ્ય જ્ઞાન પ્રતિ સમર્પિત થયેલો છે, મતલબ જેને ભગવદ ગીતામાં સમર્પિત છે, શ્રદ્ધા છે, જે લોકો ભગવદ ગીતાને જીવે છે. ઇસ્કોન વાળા શું કરે છે? આપણો ઇસ્કોન સંપ્રદાય ભગવદ ગીતામાં જે કીધું છે એને જીવવાની કોશિશ કરીએ છીએ. સાત્વિક ફૂડ કીધું તો સાત્વિક ફૂડ ખાઈએ, ભોગ લગાડવાનું કીધું ભોગ લગાડીએ, સતતમ કીર્તનમ કીધું કીર્તન કરીએ. બરાબર. નામ જપ કીધું નામ જપ કરીએ. બરાબર. એવી રીતે વૈદિક પરિધાન પહેરવાનું કીધું ભગવાને, વૈદિક પરિધાન. બાહ્ય સૂચિનું કીધું બાહ્ય સૂચિ. આભ્યંતર સૂચિનું કહ્યું આભ્યંતર સૂચિ. ઇસ્કોન વાળા શું કરે છે? ભગવદ ગીતાને જીવવાની કોશિશ કરે છે. જે ભગવાન કહે છે કે દિવ્ય જ્ઞાન પ્રતિ સમર્પિત થયેલા, જેણે પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરી લીધી છે, તે શ્રદ્ધાળુ મનુષ્ય આવું જ્ઞાન મેળવવા માટે પાત્ર છે. બરાબર. તો શ્રદ્ધા હોવી બહુ જરૂરી છે અને બીજું ઇન્દ્રિયોને વશ કરવું બહુ જરૂરી. જો શ્રદ્ધા ના હોય ને તો તમે અત્યારે આપણે 80 જણા ચર્ચા કરીએ છીએ, 80 પાર્ટિસિપન્ટ શક્ય નથી.
તમારા બધામાં શ્રદ્ધા છે એટલે તમે મારી સાથે અત્યાર સુધી જોડાયેલા છો. એટલે શ્રદ્ધા, હવે ખાલી શ્રદ્ધા હોય તો આપણે ધીમે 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 આગળ વધી શકાય છે. શ્રદ્ધા તો એ રૂટ કોઝ છે, પ્રાઇમરી વસ્તુ છે. શ્રદ્ધા જ ના હોય તો, કારણ કે શ્રદ્ધા હશે તો ધીમે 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 શું થશે, ઇન્દ્રિયોને વશ કરી શકાય. બરાબર, બાકી અઘરું છે. અને ભગવાન કહે છે કે આવું જ્ઞાન મેળવવા માટે પાત્ર થાય છે શ્રદ્ધાળુ હોય. અને એક વખત આવું કોઈ જ્ઞાન પ્રાપ્ત કરી લે ને તો આધ્યાત્મિક શાંતિ પામે. આધ્યાત્મિક શાંતિ એટલે શું? ભગવાન શ્રી કૃષ્ણ ચરણોમાં ગતિ. બરાબર. પરંતુ હવે જે અજ્ઞાની છે, જેને શ્રદ્ધા નથી, જેને પ્રમાણભૂત શાસ્ત્રોમાં શંકા છે, એને ભગવત ભાવના પામતા નથી. જો ભગવાન અહીંયા ડાયરેક્ટલી કહી દેશે કે તમને શાસ્ત્રમાં રસ નથી, તમને શ્રદ્ધા નથી ભગવદ ગીતામાં, તમને ભાગવતમ ઉપર શ્રદ્ધા નથી, તો ભગવત ભાવના નહીં પામો. નાયમ લોકોસ્તિન ન પરો ન સુખીમ ન સુખમ સંશયાત્મના. અને ભગવાન બહુ ક્લિયર કહે છે, વિનશ્યતિ, વિનાશ થાય છે, પતન થાય છે. સંશયગ્રસ્ત લોકો માટે આ લોકમાં સુખ નથી, પરલોકમાં સુખ નથી. બરાબર. હવે ઘણા બધા શિવ ભક્તો હોય ને, શિવ પુરાણ ને માને, શ્રીમદ ભાગવત મહાપુરાણ ને ન માને. ઘણા બધા એવા છે ને કે જે ભગવદ ગીતાને માને, ભાગવતમ ને ના માને. એ લોકો એવું માને છે કે ભાગવતમ જે છે એની અંદર બધી વાર્તાઓ છે, કથાઓ છે, તળ માથા વગરની, એમાં કઈ છે ને ખોટું છે બધું. ગજેન્દ્ર મોક્ષ ની વાતો કરીએ તો એમ કે એવું થોડું હોય. બરાબર. તો પુરાણો છે એ વેદોને સમજાવવા માટે વેદવ્યાસજી આપ્યા. એ બધી કથાઓના મારફતે આપણને ટ્રુ કથા. હવે તમે વિચાર કરો, પરીક્ષિત મહારાજ જે 7 દિવસનો સમય હતો, ગંગાના કિનારે ગયા. હવે એ તો યશસ્વી રાજા, ખૂબ જ જ્ઞાન એની અંદર બધું હતું. તો પરીક્ષિત મહારાજને છેલ્લે એવું ના થયું ને કે ના હું એક મોટો યજ્ઞ આરંભ કરી દઉં, 7 દિવસ ઘનઘોર યજ્ઞ કરીશ અને ભગવાનને પ્રગટ કરીશ ને ભગવત ધામ પ્રાપ્ત કરું. યજ્ઞ ના કર્યું. પરીક્ષિત મહારાજને એવું ના થયું કે હું વેદો લઈને બેસી જાઉં અને બધા વેદાંતિઓને બોલાવું અને વેદો સમજવા માંડું, કારણ કે દિવસ 7 જ છે આપણી પાસે, વેદો પણ નહીં. પરીક્ષિત મહારાજને એવું ના થયું કે 7 દિવસ છે ને આપણે દાન કરવા માંડીએ, માનવ સેવા, પ્રભુ સેવા કરવા માંડીએ ને પ્રભુ પ્રસન્ન થઈ જશે, ભગવત ધામ પ્રાપ્ત થાય. આવું પણ ના થયું. કર્મયોગ નહીં, જ્ઞાન યોગ નહીં, અષ્ટાંગ યોગ નહીં. પરીક્ષિત મહારાજને એવું ના થયું કે હિમાલયની ગુફામાં જાઓ અને ત્યાં બેસી જાઓ, ઓમ કરીને બેસી જાઓ. નહીં. શું કર્યું પરીક્ષિત મહારાજે? સુખદેવજી પાસે શ્રીમદ ભાગવતમ સાંભળ્યું, કારણ કે સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર છે. ભાગવત મહાપુરાણ છે, બધાનો સાર છે. પણ આમાં જો શ્રદ્ધા ના હોય ને, નર્કની યાતનાઓ ભોગવવી પડે છે, ભલે તમે ગમે સંપ્રદાયને ફોલો કરતા હોય છો. બરાબર. બહુ ક્લિયરલી સ્વયં દેવના દેવ મહાદેવ શિવજી પોતે પણ સ્કંદ પુરાણની અંદર પંચમવંતી ખંડની અંદર અધ્યાય 67 ની અંદર શિવજી અને માતા પાર્વતીનો સંવાદ છે. શું કે છે શિવજી? યે નિંદંતિ પુરાણાની ધર્મશાસ્ત્રાણી નાસ્તિકાહ યે યાન્તિમ નરકમ ઘોરમ યાવદ ભૂત સંપલમ. યે નિંદંતિ પુરાણાની, કે જે પુરાણો, અને જે પુરાણોમાંથી બધા પુરાણોનો જે સાર છે કયો? શ્રીમદ ભાગવત મહાપુરાણ. બરાબર. એને જે ફોલો નથી કરતા અથવા જે એની નિંદા કરે છે, નિંદંતી, તો ભગવાન કહે છે યે યાન્તિ નરકમ ઘોરમ. કોણ કે છે? શિવજી. ઘોર નરકની યાતનાઓ એને ભોગવવી પડશે. કારણ કે શિવજીના પત્ની કોણ? દુર્ગા દેવી. અને દુર્ગા દેવી એટલે કોણ? તમને એમ થાય દુર્ગા? હા, એ જ પાર્વતી જે છે ને એનું જ એક્સપાન્શન દુર્ગા. બરાબર. અને આ જગત એટલે દુર્ગ, કિલ્લો છે. બરાબર. અને આપણા બધાની માતા એટલે દુર્ગા. બરાબર. તો એ જ દુર્ગા દેવી છે. બરાબર. એ આપણને કર્મનું બંધન કરાવે, કારણ કે એને સેવા આપેલી છે. એટલે શિવજી કહે છે યે યાન્તિ નરકમ ઘોરમ. પુરાણો નહીં માનો, ઘોર નરકની યાતનાઓ ભોગવવી પડશે. એટલે ખાસ યાદ રાખો કે બધા પુરાણો સમજવાની કોશિશ કરીએ, અને અલ્ટિમેટ જે પુરાણ છે આપણી પાસે સમય નથી. બધા પુરાણ વાંચવા તો છે પણ સમય ક્યાં? બરાબર. તો પછી એક જ વસ્તુ છે કે સોનકાદી ઋષિઓ જે 88,000 ઋષિઓ ભેગા થયા હતા ને, તો એમને શુદ્ધ ગોસ્વામીને સેમ પ્રશ્ન પૂછ્યો. શુદ્ધ ગોસ્વામીને વિનંતી કરી 2 હાથ જોડીને, ભાઈ કળિયુગ આવે છે મહારાજ, કળિયુગ આવે છે ને, આ બધા પાસે આયુષ્ય નથી, આ બધાની એટલી બુદ્ધિ નથી, આ બધા પાસે સમય નથી, તો કઈક એવી સરળ પદ્ધતિ આપો ને કે આ લોકો ભગવત પ્રાપ્તિ કરી શકે. ત્યારે શુદ્ધ ગોસ્વામીજી સોનગાથી ઋષિઓને સુખદેવજી દ્વારા પરીક્ષિત મહારાજને કહેવાયેલું, બરાબર, એ જ શ્રીમદ ભાગવત મહાપુરાણ આપે છે. સરળ પદ્ધતિ. ભાગવતમ ની અંદર ખૂબ રસ છે. બરાબર. ખાલી ભાગવતમ વાંચીને ભગવત પ્રાપ્તિ થઈ જાય. બરાબર. તો
હવે ભગવાન કહે છે કે હે ધનંજય, જે મનુષ્ય પોતાના કર્મના ફળોનો પરિત્યાગ કરીને ભક્તિ યોગમાં કર્મ કરે છે ને, અને જેના સંશયો દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થઈ ગયા છે. ડાઉટ ક્યારે નષ્ટ થાય તમારા? તમારા અને મારામાં કેટલી બધી શંકાઓ છે, બરાબર? આની પૂજા કરું, આની પૂજા કરું, આ મંદિરે જાય, ઓની આ સેવા કરી, ઓલી ભક્તિ, આ ભક્તિ, તે ભક્તિ, આ મંત્ર, ઓલો મંત્ર, બરાબર? આ બધી શંકાઓ ક્યારે નષ્ટ થશે આપણી? દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થાય. દિવ્ય જ્ઞાન ભગવાને ભગવદ્ ગીતાને કહ્યું છે, શ્રીમદ ભાગવત મહાપુરાણને કીધું છે. તો વાસ્તવમાં સ્વરૂપમાં સિદ્ધ થઈ જાય. જો ખરેખર કોઈને દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થઈ જાય, ભગવદ્ ગીતા બરાબર સમજાઈ જાય ને, તો સ્વરૂપ સિદ્ધ થઈ જાય. ને સ્વરૂપ સિદ્ધ થવું એનો અર્થ એ છે કે કર્મનું કોઈ બંધન થતું નથી, ગુણાતીત અવસ્થા પ્રાપ્ત થઈ જાય છે, બરાબર? એને કૃષ્ણ સિવાય બીજા શેમાંય રસ નથી રહેતો. એટલે ભગવાન આ કહે છે. અને છેલ્લા શ્લોકની અંદર હવે ભગવાન ફરીથી અર્જુનને કહે છે કે માટે અર્જુન, અજ્ઞાન વશ તારા હૃદયમાં જે ડાઉટ, જે શંકાઓ ઉભી થઈ છે, એને જ્ઞાન રૂપી શસ્ત્ર, પેલા જ્ઞાનને અગ્નિ સાથે સરખાવ્યું, પછી જ્ઞાનને નૌકા સાથે સરખાવ્યું, અને હવે છેલ્લે જ્ઞાનને વેપન, શસ્ત્ર સાથે સરખાવે છે ભગવાન. અને કહી રહ્યા છે કે ઉભો થાય, બરાબર? જ્ઞાન રૂપી આ શસ્ત્ર છે. આ શસ્ત્ર વડે જે શંકાઓ તમારા હૃદયમાં છે એને કાપો, બરાબર? અને યોગારૂઢ થાવ, ઉભા થાવ અને યુદ્ધ કરો. અર્જુન માટે યુદ્ધ કરવાનું. આપણા માટે યુદ્ધ કરવું એટલે શું? આપણા માટે યુદ્ધ કરવું એટલે એ જ કામ, ક્રોધ, લોભ, મોહ એને હરાવી અને ભક્તિમાં ઉન્નત થવું એ આપણા માટે મોટું યુદ્ધ છે, બરાબર? આપણી સામે ક્યાં સેના ઉભી છે? અર્જુનની સામે સેના હતી, બરાબર? તો યુદ્ધ કરવું એટલે, અને યુદ્ધ જ છે ને. કાલ આવો સવારે 4:30 વાગે મંગલા આરતીમાં. સૌથી મોટું યુદ્ધ છે, બધાને ખુલ્લું આમંત્રણ છે. 78 પાર્ટિસિપન્ટ છે આપણે. હું કાલ સવારે જોઉં, બરાબર? 4:25 કેટલા આવે છે? યુદ્ધ નથી? છે ને યુદ્ધ. સવારે 3:30 વાગે બેડ ઉપરથી ઊભું થવું, આનાથી મોટું યુદ્ધ કયું છે? ઉઠીને સ્નાન કરવું, તિલક કરવું, વૈદિક પરિધાન પહેરીને સરસ મજાનું ડિસ્પ્લેની સામે ગોઠવાઈ જવાનું, સરસ રાધા ગોવિંદજીના 4:30 દર્શન કરવા, દંડવત પ્રણામ કરવા. આ યુદ્ધ છે. આ કોઈ સામાન્ય નથી. કળિયુગમાં આટલું થાય તો બહુ છે, આપણાથી નથી થતું, બહુ અઘરું છે. તો આ સાથે આ દિવ્ય જ્ઞાન નામનો ચોથો અધ્યાય છે પૂર્ણ થાય છે. અને જેવું નામ છે એવું ઘણું બધું આપણને જાણવા મળે છે. ભગવદ્ ગીતાનો ઇતિહાસ જાણવા મળે, અલગ અલગ પદ્ધતિઓ આપણને જાણવા મળે. કર્મયોગ એટલે શું, કઈ રીતના કર્મ કરશું, અલગ અલગ કર્મના પ્રકાર આપણને ફરીથી જાણવા મળે. અને છેલ્લે અલ્ટિમેટલી આખો સાર આપણને જાણવા મળે. બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું. તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ એવરીવન. હવે આ દિવ્ય જ્ઞાન રૂપી નૌકા છે ને, એ નૌકા ઉપરથી મને એક પ્રસંગ યાદ આવે છે, હું શેર કરું છું. વૃંદાવનનો છે, રિયલ છે. જે લોકોને ક્લાસ પૂરો થઈ ગયો છે, જે લોકોને ઉતાવળ હોય એ લીવ કરી શકે છે, જેને પ્રશ્ન પૂછવા હોય એ રોકાઈ શકે છે. વૃંદાવનની અંદર એક વખત કથા ચાલુ હતી, અને આ શ્લોક, દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં બેસી જાઓ, ભવસાગર તરી જાય, આવી બધી ચર્ચાઓ મહારાજ વ્યાસપીઠ ઉપર બેઠા બેઠા કરતા હતા કે ભગવાનના નામની અંદર એટલી બધી શક્તિ છે કે ભવસાગર પણ તરાવી દે છે. એમાં એક બેન હતા, ડોશીમાં હતા, એ યમુનાજીને પાર કરી અને રોજ આવતા હતા. વૃંદાવન મથુરાની અંદર યમુનાજીને પાર કરીને આવતા હશે, અને આઈ થિંક મથુરામાં, હા મથુરામાં આવતા હતા, આ બાજુ છે. તો ત્યાંથી રોજ સાંભળે. હવે એક દિવસ એવું થાય કે એના જે શાકભાજી છે બધા વેલા વેચાઈ ગયા, એટલે કથામાં જઈને બેસી ગયા. અને એ જ દિવસ આ ટોપિક આવ્યો, ભગવાનનું નામ છે ભવસાગર તારી દે છે. માતાજીએ સાંભળ્યું અને માતાજી ફરીથી ગયા. યમુનાજીમાં કોઈ બોટ ના મળે, બરાબર? હવે બધા બોટ વાળા જે જતા રહ્યા હતા, હવે કઈ રીતના નદી પાર કરીને ફરીથી ઓલી બાજુ જવું, ગામ તો ઓલી સાઈડમાં છે. તો હવે એને એમ થાય છે કે ઓલા મહારાજે એમ કીધું હતું કે ભગવાનનું નામ છે ને એ ભવસાગર તરાવી દે છે. તો એવડો મોટો સાગર જો તરાવી દેતું હોય નામ, તો એ યમુનાજી નદી નહીં તરાવી દે, બરાબર? એટલે યમુનાજીના કાંઠે ઉભા રહ્યા, ભગવાનનું નામ ચાલુ કર્યું, બરાબર? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આંખો બંધ કરી દીધી, ભગવાનનું નામ ચાલુ અને પગલા પાડવાનું ચાલુ. એમ કરતા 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 આંખો ખોલે
તો યમુનાજી નદી ઉપર ઉભા છે ને ચાલ્યા જાય છે, નદી પાર કરીને ઓલી બાજુ જતા રહ્યા. હવે આ તો રૂટીન થઈ ગયું, ખબર પડી ગઈ કે નામ છે નદી તારે. બીજે દિવસે બોટ નહીં, યમુનાજીના કિનારે આવે, યમુનાજીને દંડવત પ્રણામ કરે, ભગવાનનું નામનું કીર્તન ચાલુ, અને એ જ માથા ઉપર ટોપલો ચાલુ, જે ટોપલો મૂકેલો, અને યમુનાજીને પાર કરીને આ બધું વેચવા આવે. બરાબર. હવે પાછા કથામાં ગયા. કથામાં ગયા એટલે મહારાજને વાત કરી, મહારાજ તમે જે જ્ઞાન આપ્યું છે એ જ્ઞાનથી મારું જીવન ધન્ય થઈ ગયું છે. અને આજે બોટ કરવામાં જે પૈસા વધ્યા હતા ને, કારણ કે રોજ પેલા તો ભાડું દેવું પડતું હતું ને બોટ વાળાને, તો એ બધા પૈસા વધ્યા એટલે દાન કરવા આવ્યા ફરીથી કથામાં, ભાગવતમમાં. પછી મહારાજને કીધું કે તમે આવો ને અમારા ઘરે, તમારા પગલા પાડો, અમારું ઘર ધન્ય થઈ જાય. તો ભાવપૂર્વક આમંત્રણ હતું એટલે મહારાજને પણ એમ થયું ચાલો જઈએ. મહારાજ અને આગળ આ માતાજી એમ કરતા કરતા મહારાજને લઈ ગયા, પણ જ્યાં બોટ ઉભી હતી ને ત્યાં ના લઈ ગયા. એ તો હવે રોજ નદી ઉપર ચાલીને જાય, એનો રસ્તો જુદો, બરાબર, ત્યાં લઈ ગયા. મહારાજ પાછળ જોવે કે બોટ ઓલી બાજુ છે, આ બેન મને આ બાજુ લઈ જાય છે, આ કઈક દાળમાં કાળું તો નથી ને, એમ કરીને એક જગ્યાએ ઉભા રહ્યા, બે હાથ જોડી ભગવાનનું નામ ચાલુ. મહારાજને કીધું તમે મારી પાછળ પાછળ આવો. મહારાજ કે આમાં ક્યાં તમે લઈ જાઓ છો, આ ગારામાં? એ કે મને ડૂબાડી દેવાનો, તમારું કઈક ષડયંત્ર લાગે છે. તો કે ના ના, એ કે આવો, કે ભગવાનના નામમાં તમે નહોતું કીધું ભવસાગર તરાવી દે, તો આ તો નદી છે, આપણને નહીં તરાવી દે. એ તો એ કે હું કેતો તો, એ કે પણ મને એટલો બધો વિશ્વાસ તો નથી કે આ યમુનાજીમાં ડૂબાડશે નહીં. માતાજી તો ચાલવા માંડ્યા, બરાબર. ચાલતા ચાલતા ઓલા જે મહારાજ છે જોવે છે, અને ખરેખર એની આંખમાંથી અશ્રુધારા વહે છે. અને જેવો એને પગ મૂક્યો તો મહારાજ ડૂબવા માંડ્યા, બરાબર. તો માતાજી પાછા આવ્યા અને હાથ પકડી લીધો. જેવો હાથ પકડ્યો તો મહારાજ છે નદી ઉપર ચાલવા માંડ્યા, બરાબર. કરી કરીને ઓલી બાજુ નદી પાર કરી અને મહારાજ છે માતાજીને દંડવત પ્રણામ. તે ખરેખર મેં તો કેટલી બધી કથાઓ લીધી આજ સુધી, કેટલી બધું ભાગવતમ કર્યું અને બધાને સંભળાવ્યું, પણ મને એ વિશ્વાસ ના આવ્યો જે તમને એક જ વખતમાં વિશ્વાસ આવ્યો. આને કહેવાય કોન્શિયસનેસ. આ ચેન્જ કરવાનું છે. તમે ગમે એટલું કરો, ગમે એટલા તમે દાન કરો, યજ્ઞ કરો, તપ કરો, ગમે એટલી માળા પણ કરી લો, હું તમને એમ કહું છું, ભલે નામ છે ગમે તે રીતના લ્યો. રામાયણમાં પણ છે, રામચરિત માનસમાં પણ છે કે જાણતા અજાણતા, શ્રીમદ ભાગવત મહાપુરાણની અંદર પેલા સ્કંદમાં પણ છે, જાણતા અજાણતા પણ નામ લેશો તો એનાથી પ્યુરિફિકેશન થાય. પણ એ શ્રદ્ધા, એ કોન્શિયસનેસ આવી જોઈએ, એના મને વિશ્વાસ છે, બરાબર. જ્યાં સુધી આ નહીં આવે તો નથી, બરાબર. તો આ સુંદર એક પ્રસંગ છે, અને આ ટ્રુ ઇન્સિડન્ટ છે વૃંદાવનનો. અને વૃંદાવનમાં આવા રોજ ઇન્સિડન્ટ બને છે, રોજ. કેટલી બધી કથાઓ છે આપણી પાસે ચર્ચા કરવા માટે. યસ બિનિતાજી, શું પ્રશ્ન છે? બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. કોઈ ક્વેશ્ચન હતી? આપણે તમે 12 મહાજનના નામ કીધા ને, એમાં મારે એક મિસ થઈ ગયું. મેં પ્રહલાદ, મનુ, બલિ, બ્રહ્મા, નારદજી, ભીષ્મ, શિવજી, 4 કુમાર, કપિલજી, સુખદેવજી અને યમરાજ. જનક રાજા. હરે કૃષ્ણ પ્રભુજી. હા હા, અવાજ આવે છે? હા પ્રભુજી, હરે કૃષ્ણ. જનક મહારાજ રહી ગયું ને? હા, લખી લીધું પ્રભુજી. તો કયું બાકી? હરે કૃષ્ણ. બસ જનક રાજા જ રહી ગયું તું મારે. થઈ ગયું ને? હા હા, બસ બસ. હા પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો, બીજા કોઈને કઈ પ્રશ્ન છે? વિજયાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. મારો ક્વેશ્ચન નથી, પણ જસ્ટ એક એક્સપિરિયન્સ શેર કરું છું. મતલબ બિફોર જોઈનિંગ ઇસ્કોન અને આફ્ટર જોઈનિંગ ઇસ્કોન, તો પહેલા લાઈફમાં ફેસ્ટિવલનું મતલબ જે મોટા નાનપણમાં તો હોય જ એક્સાઇટમેન્ટ કે ના, મતલબ હોળી આવે છે, જન્માષ્ટમી આવે છે, દિવાળી. પણ જે મોટા થતા ગયા ને, મતલબ આનું ઇમ્પોર્ટન્સ બહુ ઘટતું ગયું. અને લાસ્ટ તો મને 4 થી 5 જન્માષ્ટમી કેવા ખાતર હું એવું કહેતી કૃષ્ણ ઇઝ માય ફેવરિટ લોર્ડ, પણ મતલબ એ ફિલિંગ નથી. જન્માષ્ટમી માટે કોઈ એક્સાઇટમેન્ટ નહીં, પણ હવે તો એવરી એકાદશી આવે ને તો આ સ્પેશિયલ ફિલિંગ થાય, ના કંઈક સ્પેશિયલ ડે છે એવું. તો એ બહુ મતલબ બહુ એક્સાઇટમેન્ટ મળ્યું છે. હા, એ જ છે. મતલબ ફિલોસોફીના વેથી સમજતી કે ફેસ્ટિવલ ઇમ્પોર્ટન્ટ છે, મતલબ એનો ઇમ્પોર્ટન્સ શું છે, પણ મતલબ એપ્લાય નતું લાઈફમાં. જ્યાં સુધી પ્રેમ નથી ને કૃષ્ણ પ્રત્યે, ત્યાં સુધી બધું નકામું છે. તમે ગમે એટલા ઉત્સવ કરી લો, ઘણા બધા કરતા હોય છે, કૃષ્ણને માનતા નથી, દેખાવો ઘણો બધો કરે, મટકી ફોડ કરે, ના કરે, તે કરે, પણ કોન્શિયસનેસ ચેન્જ થવી જોઈએ. કૃષ્ણ પરમ પિતા છે. હા બોલો બોલો. એટલે હવે એવું લાગે છે કે મંથમાં મતલબ એકાદશી આવે ને તો જાણે ના તહેવાર છે, મારા માટે સ્પેશિયલ ડે છે. વેરી ગુડ. 2-3 દિવસ એડવાન્સ થી આમ મેન્ટલ હોય યાર, નહીં આ વીકમાં એકાદશી છે, આ વીકમાં એકાદશી છે. આવું જ જોઈએ ભગવાનને પ્રસન્ન કરવા માટે. ભક્તિવિનોદ ઠાકોર મહારાજે આપણને કીધું છે
કે આ માધવ તિથિ છે, માધવ તિથિ છે અને આ ભક્તિ જનની છે. એકાદશી તમને કૃષ્ણ આપી શકે છે, એટલું મોટું એનું મહાત્મ્ય છે. હવે તમને કૃષ્ણ જ મળી જાય તો બીજું શું જોઈએ? તમે વિચાર તો કરો. એકાદશી કરો, બરાબર, અને યતન પૂર્વક કરો. આખું ભજન છે, શુદ્ધ ભક્ત ચરણ રેણુ, સર્ચ કરજો યુટ્યુબમાં, સુંદર શબ્દ છે અને ઇસ્કોન ડિઝાયર ટ્રીમાં એના શબ્દ સાથે અનુવાદ પણ છે, વાંચજો, બરાબર. યસ માતાજી, થેન્ક યુ, થેન્ક યુ. હાજી, નેક્સ્ટ ભાવનાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, હું મારો અનુભવ શેર કરું છું. મને છે ને મંથન ચાલે છે જે અહીંયા આગળ બોમ્બેમાં હરે કૃષ્ણ મંદિર ઇસ્કોન, તો ત્યાં આગળ છે ને હું દર મહિને જાઉં છું. તો ગયા મહિને હું કચ્છમાં હતી, તો એ ખબર નહીં ભગવાન કરે ને ઈ મહિનામાં ઈ પ્રોગ્રામ જ ન થયો. પ્રભુજી કાલે કીધું કે બહુ ટ્રાય કરી પણ સેટ જ ન થયું, એટલે ગયા મહિનાનો પ્રોગ્રામ બી મારો મિસ ન થયો. અને ગઈકાલે મારો પ્રોગ્રામ હતો, એટલે આજનું તમારું પણ મારું મિસ ના થાય એના માટે ભગવાને આજે રાખી દીધું. અને ગઈકાલનું હતું એ મારું ત્યાં પણ માણી આવી, અને ફૂલ વરસાદ હતો. બોમ્બેમાં યલો એલર્ટ હતું, પણ તો બી હું ગઈ. મેં કીધું મને નથી ખબર, મારે આવું છે અને મારે ત્યાં ઝૂમવું છે થોડી વાર. એટલી મજા આવે, સંકીર્તન થાય ત્યારે બધી દુનિયા ભૂલાઈ જાય, અને પછી કન્ટિન્યુ મગજમાં ફર્યા રાખે. 1 મહિનાનો ડોઝ બરોબર લઈ આવી. એટલે કાલે બી બહુ અનુભવ થયો. જેવી અહીંયાથી નીકળીને ટ્રેનમાં ત્યાં પહોંચી એટલે વરસાદ ચાલુ, પાછું વરસાદ જેવી હું નીકળી એવો વરસાદ બંધ થઈ ગયો, અને અહીંયા ઘરે આવી ત્યાં સુધી જરાય વરસાદ નહીં. એટલે ખૂબ સરસ. ભગવાન આપણી સાથે છે, આપણે જ ખાલી ભટકી જઈએ છીએ. એ વાત સાચી છે. ભગવાન તો બહુ ધ્યાન રાખે છે, બહુ ધ્યાન રાખે છે, ખરેખર ધ્યાન રાખે છે. થેન્ક યુ. હરે કૃષ્ણ. બોલો નેક્સ્ટ શ્વેનીજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હું બી મારું શેર કરીશ. મારો બર્થ વૈષ્ણવ ઘરમાં થયો હતો, એટલે નાનપણથી જ અમને બ્રહ્મ સંબંધ લેવડાયા હતા. પુષ્ટિ મહારાજનું વલ્લભ સંપ્રદાય. હા, પણ સમહાવ પછી પટેલમાં મેરેજ થયા, અને મને હમણાં એક આપણા જ જે ફોલોવર્સ છે એમને મને ગીતા એટલે આપ્યો. ક્લાસ 1માં મેં જોઈન કર્યા. મને બહુ જ ગમતું હતું. પહેલેથી ઇસ્કોનમાં આમ હતું કંઈક કે મને એમાં જોવું છે, અને હવે હું જેમ જેમ આગળ જઉં છું ને તેમ મને આ પ્રત્યે બહુ જ એમ થાય કે ના, હા, સવારે હું વહેલી ઉઠું છું અને સવારે મંગળા બી કરું છું. ઠાકોરજીનું તો પહેલેથી જ હતું કે બહુ જ રોજ કૃષ્ણનું કરતા હતા, પણ અમારામાં ખબર છે ને પુષ્ટિ મહારાજમાં એક લિમિટ થી કરવાનું હોય છે, કે એક ફોલો એમ પ્રોપર એ રીતે જ કરવાનું હોય. જયારે અહીંયા આગળ આપણે જેમ જેમ નામ લઈએ છીએ એમ વધારે કરવાનું છે. તો હું ફોલો કરું છું. મને પુષ્ટિ માર્ગના એક પેલા એ ખબર છે કે ધારો કે યમનાષ્ટક કે સર્વોત્તમ નો દરેક પાઠ આવડે છે, પણ હવે